सिन्धुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णवीं की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु भगवत श्री भक्ति रसामृत सिंधु की जय, सदगुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। सो वेलकम बैक। भक्ति रसामृत सिंधु આપણી ત્રીજી બુક ચાલી રહી છે ચર્ચામાં. આના પછી એક ઈશોપનિષદ બાકી છે. પહેલું સેશન આપણે ડિસ્કસ કર્યું હતું, ઇનફેક્ટ 2 સેશન કર્યા, પણ પહેલા સેશન ને પહેલું સેશન એટલે નથી કહેતા કે પ્રિફેસના ઉપર હતું, એટલે પ્રસ્તાવના ઉપર હતું, એટલે એને આપણે છોડી દઈએ અને પછીનું જે આ પ્રથમ સેશન છે તેના ઉપર આપણી ચર્ચાઓ ચાલતી હતી. અને છેલ્લે આપણે પ્રભુપાદના મનમાં શું વિચારો અથવા તો કારણો કયા હતા કે એમને આ ભક્તિ રસામૃત સિંધુ લખ્યું, તેની પર આપણે ચર્ચા કરી હતી. ટુડે વી વિલ હેવ અ બ્રેક એટ 6:15. તો જેને પણ ભજન ગાવાનું હોય તે રેડી રાખે. આપણે એક એક્સરસાઇઝ આવશે ત્યારે બ્રેક કરશું. તો ઓકે, ફાઇન, લેટ અસ સ્ટાર્ટ. પર્પસ ઓફ નેક્ટર ઓફ ડિવોશન. નેક્ટર ઓફ ડિવોશનનો હેતુ શું છે? તો પ્રભુપાદ લખે છે, વી હેવ ફેલ્ડ ટુ ક્રિએટ પીસ એન્ડ હાર્મની ઇન હ્યુમન સોસાયટી. એટલે કે મનુષ્ય જીવનની જે આ સમાજ છે, મનુષ્ય સમાજ, એમાં આપણે શાંતિ અને એકતા એ સ્થાપિત કરવામાં નિષ્ફળ ગયા છે. કોણ નિષ્ફળ ગયું છે? કોણ નિષ્ફળ ગયું છે? હું નિષ્ફળ ગયો છું, પ્રભુપાદ નિષ્ફળ ગયા છે, તમે નિષ્ફળ ગયા છો? નહીં, એઝ અ હોલ બધા જ નિષ્ફળ ગયા છે. બધા જ દેશોની પૂર્વવર્તી જે ગવર્મેન્ટ હતી, સરકારો, અત્યારની ગવર્મેન્ટ છે, બધા જ ફેલ ગયા છે. even by such great attempts such as United Nations. United Nations નામની આટલી મહાન મોટી સંસ્થા બનાવી છતાં એકતા અને શાંતિની સ્થાપના કરી શક્યા નથી. તમે જુઓ, હમણાં જ યુદ્ધ ચાલી જ રહ્યા છે. સિરિયાનું યુદ્ધ ચાલી રહ્યું છે, રશિયાનું અને યુદ્ધ પણ ચાલી રહ્યું છે, અને એ સિવાય પણ વિશ્વના અનેક ભાગોમાં યુદ્ધ ચાલી રહ્યા છે. એટલે યુનો બનાવવાથી, યુનાઇટેડ નેશન્સ બનાવવાથી શાંતિની સ્થાપના થઈ હોય તો એ વાત ખોટી છે. બીકોઝ કારણ શું છે? વી ડુ નોટ નો ધ રાઇટ મેથડ. પ્રભુપાદ એવું કહે છે કે આપણને સાચી પદ્ધતિની ખબર પડતી નથી. દેટ ઇઝ ધ રીઝન. જસ્ટ અ મોમેન્ટ. Okay. Because we do not know the right method. The method is very simple, but one has to understand it with a cool head. રસ્તો એકદમ સરળ છે, પણ શાંતિથી વ્યક્તિએ એને સમજવો પડશે. પ્રભુપાદ એવું કહે છે, શાંતિ અને એકતાની સ્થાપના માટેનો રસ્તો જે છે એ સિમ્પલ છે. તો એ રસ્તો જે છે, પ્રભુપાદ કહે છે, નેક્ટર ઓફ ડિવોશન, જે ભક્તિ રસામૃત સિંધુ છે, એ બધા જ લોકોને એવું શીખવાડે છે કે કેવી રીતે સરળતાપૂર્વક અને પ્રાકૃતિક રીતે, કોઈ બળજબરીથી નહીં, પ્રાકૃતિક રીતે કૃષ્ણને પ્રેમ કરી શકાય છે, કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. અને જો આપણે શીખીએ કે કૃષ્ણને કેવી રીતે પ્રેમ કરી શકાય, તો એ બહુ જ સરળ છે કે આપણે એમને તુરંત જ સ્પોન્ટેનિયસલી, સાયમલ્ટેનિયસલી, જેવી રીતે કૃષ્ણને પ્રેમ કરીએ છીએ તેવી જ રીતે બધા જ જીવોને, એવું નહીં કે ખાલી મનુષ્યોને, બધા જ જીવોને આપણે પ્રેમ કરી શકીએ. જો એક વખત આપણને કૃષ્ણને પ્રેમ કરતા આવડે તો આપણે બધા જીવોને પ્રેમ કરી શકીએ. ધીસ ઇઝ અમેઝિંગ સ્ટેટમેન્ટ. કેમ લોકોની વચ્ચે એકતા નથી, સુમેળ નથી? કારણ કે લોકોને કૃષ્ણ પ્રત્યે પ્રેમ નથી. જેવો કૃષ્ણ પ્રત્યે પ્રેમ આવે તુરંત સુમેળ આવી જાય. તમે જુઓ, આપણી ઇસ્કોનની સંસ્થા છે, ઇસ્કોનની સંસ્થા વિશ્વના લગભગ બધા જ દેશોમાં ફેલાયેલી છે એને. અને તમે જુઓ તો આપણા જે સેન્ટરો છે એમાં દેશ વિદેશથી બધા ભક્તો જે છે, ઇસ્કોનના ફોલોઅર્સ, એ બધા આવે છે. ક્યાંય તમને કંઈ પણ ડિસહાર્મોની જેવું લાગ્યું? અને હાઉ જે ડિફરન્સ ઓફ ઓપિનિયન હોય એને કેટલી મેથોડિકલી, સિસ્ટમેટિકલી એને એડ્રેસ કરવામાં આવે છે. જે જીબીસીની મિટિંગ છે, વિશ્વના 34 જેટલા અલગ અલગ ભાગોના પ્રતિનિધિઓ આવે છે અને ચર્ચાઓ કરે છે. દરેકના ઓપિનિયન્સ અલગ હોય, દરેકનું બેકગ્રાઉન્ડ અલગ અલગ હોય, દરેકની ચેલેન્જીસ અલગ અલગ હોય. એક વ્યક્તિ શું કહે છે, બીજાને તો કદાચ એની ભનક પણ ના આવે કે એ શું કહેવા માંગે છે, અને છતાંય સરળતાથી થાય છે ને. કેમ?
How it is happening? Because everybody is loving Krishna. This is how it can be possible. Otherwise, there is always tug of war. ખેંચતાણ ચાલુ જ રહેવાની છે. સો પ્રભુપાદ કહે છે જો કૃષ્ણને પ્રેમ કરીશું તો જ એકતા અને સુમેળ થશે. પ્રભુપાદ કહે છે આઈ એમ અપીલિંગ હિયર વિથ ટુ સચ કન્ફ્યુઝડ મેન. પ્રભુપાદ શાબ્દિક ચાપકા મારે છે. અને વિશ્વના જે નેતાઓ જે છે અને પ્રભુપાદ શું ટાઇટલ આપે છે? કન્ફ્યુઝડ મેન. એ લોકો ઓલવેઝ કન્ફ્યુઝ છે. ટુ લર્ન ધ આર્ટ ઓફ ડિવોશનલ સર્વિસ. એટલે કળા, કઈ કળા? તો કે ભક્તિમય સેવાની કળા શીખો તમે. અને એ ક્યાં આપેલી છે? તો કે ભક્તિ રસામૃત સિંધુમાં આપેલી છે. અને પ્રભુપાદ કહે છે મને પૂરેપૂરો વિશ્વાસ છે, કોન્ફિડન્સ છે, જેવી રીતે કે હું પ્રોમિસ કરું છું એવી રીતે કે આપણી અંદર જે આ ભૌતિક અસ્તિત્વની જે જ્વાળાઓ બળી રહી છે એ ઇમિડિયેટલી જેને કહેવાય ને કે શાંત થઈ જશે જો આપણે ભક્તિમય સેવાની કળા શીખી લેશું. તો આપણી અંદર જે આપણે જે 3 ત્રિવિધ તાપો બાળી રહ્યા છે, 3 કલ્મશો, આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિના કષ્ટ જેમાંથી પસાર થવું પડે છે, બધું જ it will be devastated. પ્રભુપાદ ગેરંટી આપે છે પ્રિફેસના 16મા પાના ઉપર. પ્રભુપાદ લખે છે ફર્ધર, ઓરિજિનલી ભક્તિ રસામૃત સિંધુ જે છે એને જેવી રીતે સમુદ્રને 4 ભાગમાં વહેંચીએ ને આપણે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. કોઈ પણ કેપ્ટન હોય જહાજનો તો એની પાસે હોકાયંત્ર હોય હંમેશા, કારણ કે એકવાર દરિયામાં જતા રહે પછી ચારે બાજુ પાણી હોય, બધું સરખું જ દેખાય. તો જનરલી એ લોકો ડાયરેક્શન શેનાથી તય કરતા હોય? હોકાયંત્રથી. એટલે નોર્થ બતાવે પછી એમને કેટલી ડિગ્રી નોર્થથી ડેવિએટ થવાનું છે એના ઉપરથી ખબર પડે, રાઈટ? એટલે હંમેશા 4 દિશાઓ જે છે એ બહુ મહત્વની છે દરિયામાં. તો એવી જ રીતે ભક્તિ રસા અમૃત સિંધુ, ભક્તિ રૂપી રસનો અમૃત રસનો એ દરિયો, તેને પણ 4 ભાગમાં વહેંચ્યો, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. તો આ એના 4 ભાગ છે. ઉત્તર વિભાગ, જેને એકચ્યુઅલી લેટ અસ સ્ટાર્ટ વિથ ફર્સ્ટ 19 ચેપ્ટર, એને પૂર્વ વિભાગ કહેવામાં આવે છે. તો પૂર્વ એ ફર્સ્ટ આવે છે. પૂર્વ વિભાગ એટલે પહેલા 19 ચેપ્ટર. આપણે પણ ભક્તિ શાસ્ત્રીના અભ્યાસક્રમમાં પહેલા 19 ચેપ્ટર જ સ્ટડી કરવાના છે, બરાબર? ધેટ ઇઝ ધ ફાઉન્ડેશન. એમાં ભગવત ભક્તિના ભેદ એટલે કે પ્રકાર જે છે એના વિશે ફોકસ કરવામાં આવ્યું છે. પછી પૂર્વ વિભાગ, પછી ધ નેક્સ્ટ વન ઇઝ દક્ષિણ વિભાગ. દક્ષિણ વિભાગ જે છે એ 20 થી 34 એટલા ચેપ્ટર્સ, 15 ચેપ્ટર્સનો બનેલો છે. અને એમાં સામાન્ય ભક્તિ, ભગવત ભક્તિના રસનું વર્ણન કરવામાં આવ્યું છે. પછી છે પશ્ચિમ વિભાગ, એમાં મુખ્ય ભક્તિ રસનું વર્ણન કર્યું છે 35 થી 44, એટલે લગભગ 10 ચેપ્ટરમાં. અને છેલ્લે આવે છે ઉત્તર વિભાગ. આમ તમે જુઓ ને તો આપણા શાસ્ત્રોમાં પણ ઘણી બધી જગ્યાએ ઉત્તર જે છે ને એને લાસ્ટ પકડવામાં આવે છે. સ્ટાર્ટ વિથ પૂર્વ, કે જ્યાં આગળ સૂર્યની ઉગવાની દિશા જે છે એને પહેલી પકડવામાં આવે છે, રાઈટ? એ સૂર્યોદય આપણે જે જગ્યા ઉપર જ્યાં હોય ત્યાં થતો હોય એટલે એ જગ્યાએ હોય એવી રીતે. એટલે પહેલા 19 ને પૂર્વ વિભાગ કહેવામાં આવે છે. અને છેલ્લા જે છે એ 45 થી 51, એમાં ગૌણ ભક્તિ રસની વાતો કરવામાં આવી છે. તો એકચ્યુઅલી જ્યારે આપણે સ્ટડી ચાલુ કરીએ તો સમજવું જરૂરી છે શું કામ પહેલા 19 ચેપ્ટર. કોઈ કહે કે ભાઈ 20 લઈ લેવાતા ને તો થોડુંક દશાંશમાં મેળ થાય. ના, જે રીતે એના ઓથરે આપ્યું છે એ રીતે આપણે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. ગૌણ ભક્તિ રસ, ઓકે. અને પછી આવે છે ભગવત ભક્તિ ભેદ, એ રીતે. તો પ્રભુપાદ કહે છે ઇન્ટ્રોડક્શનમાં કે 4 તરંગોની વાત થયેલી છે, વેવ્સ. પહેલો પાર્ટ કયો છે? 19 ચેપ્ટર, પૂર્વ વિભાગ, ભગવત ભક્તિના ભેદ પ્રકાર છે. તેમાં 4 વેવ્સ આવે છે. જેવી રીતે દરિયામાં મોજા હોય ને તેવી રીતે મોજાની વાત થયેલી છે, તરંગની વાત થયેલી છે. તો પહેલું જે તરંગ છે એને એમાં ભક્તિમય સેવાનું જનરલ ડિસ્ક્રિપ્શન આપવામાં આવ્યું છે. બીજું જે તરંગ અથવા તો મોજું છે એમાં જે ભક્તિમય સેવાને વ્યાવહારિક જીવનમાં ઉતારવા માટેના જે નિયમો છે, રેગ્યુલેટિવ પ્રિન્સિપલ એટલે નિયમો, કે આ કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, એની ચર્ચા બીજા મોજામાં, બીજા તરંગમાં કરવામાં આવી છે. જે ત્રીજું વેવ છે અથવા તો ત્રીજું મોજું છે એમાં સમાધિ એટલે કે ભાવ વિશે ચર્ચા કરવામાં આવી છે. અને ચોથું જે છે એમાં જે આપણું અલ્ટિમેટ ગોલ જે છે, લવ ઓફ ગોડહેડ, એની ચર્ચા કરવામાં આવી છે. એકચ્યુઅલી ભક્તિ રસામૃત સિંધુ જે છે એનું જે સપ્લિમેન્ટરી રીડિંગ જે છે ને એ, જસ્ટ અ મોમેન્ટ,
there is another book, Wave, તરંગ કરીને છે. I will share maybe next time. ભક્તિ રસામૃત સિંધુનું ફર્ધર સપ્લિમેન્ટરી રીડિંગ ઇંગ્લિશમાં જ છે, બહુ સરસ બુક છે. એટલે આ 4 વેવ્સ જે છે એની ઉપર ફોકસ કરીને બનાવવામાં આવી છે. પ્રભુપાદના એક ડિસાઇપલે બનાવી છે. આઈ વિલ શેર નેક્સ્ટ ટાઈમ. તો ભગવત ભક્તિ ભેદ એટલે કે પહેલા 19 ચેપ્ટર પૂર્વ વિભાગ, બરાબર. તો એના ફર્ધર જે 4 વેવ કર્યા છે એ આ પ્રમાણે છે. સામાન્ય ભક્તિ એટલે કે ઇન્ટ્રોડક્શન, સાધના ભક્તિ એટલે કે રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ, ડૂઝ એન્ડ ડોન્ટ્સ, પછી ભાવ ભક્તિ, અને છેલ્લે છે આપણે રોજ જે બોલીએ છીએ ને કે પેલી 10 નામાપરાધ પછી કે જે આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય છે કે જે કૃષ્ણ પ્રેમ, રાઈટ. સો પ્રેમ ભક્તિ ઉપર વાત કરવામાં આવી છે 19મા ચેપ્ટરમાં. તો પહેલું ચેપ્ટર અલગ, 19મું ચેપ્ટર અલગ, અને વચ્ચેના ચેપ્ટરને 2 ભાગમાં, સાધના ભક્તિ 2 થી 16મું ચેપ્ટર અને ભાવ ભક્તિ 17મું ને 18મું ચેપ્ટર. તો તમે જોઈ શકો છો આમાં સૌથી વધારે ભાર શેની ઉપર આપવામાં આવ્યો છે? કયા વે ઉપર? સાધના ભક્તિ. કારણ કે દુનિયાની કદાચ 99.99% અથવા તો જેટલા પણ ડિવોટીસ પાર્ટિસિપન્ટ જે કોઈ પણ ભક્તિ તરફ ખેંચાય એમાંના બધા જ કહી શકાય, લગભગ બધા જ જે છે એમના માટે અસરકારક ઉપાય આ છે. પેલું નહીં કે એક એપિડેમિક કે કંઈક ચાલતું હોય, સમજો કે કોરોના ચાલતો હતો તો કે ભાઈ કોમન દવા કે ભાઈ તાવ બહુ આવે તો ડોલો લઈ લેવાની 650, બરાબર, 6 કલાકે લઈ શકો એવું બધું. તો અત્યારે કળિયુગની એપિડેમિક ચાલે છે, બરાબર. તો એમાં સૌથી વધારે ઇફેક્ટિવ શું થશે? તો કે સાધના ભક્તિ. લોકોને ખબર હોય કે ભાઈ તમે આ મિનિમમ આટલા રાઉન્ડ તમે હરે કૃષ્ણ મહામંત્ર જપો, તમે મંગલ આરતી કરો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, ભગવદ્ ગીતા સમજો, ભાગવતમ સમજો, તમે ડિવોટી એસોસિએશન કરો. સો એ બધી સાધના ભક્તિમાં ડૂઝ એન્ડ ડોન્ટ્સ આપ્યા છે. પછી દાખલા તરીકે ફર્ધર એડવાન્સ થાય. એડવાન્સ ઇન ધ સેન્સ કે બહુ ફોકસ થાય. જેવી રીતે મેડિકલમાં હોય ને, MBBS કરે પછી એક ફોકસ એરિયા હોય કે ભાઈ આ સર્જરીમાં આગળ જાય, પછી બીજો કોઈ છે મે બી બીજી કોઈ બ્રાન્ચમાં આગળ જાય. તો લાઈક ધેટ સાધના ભક્તિમાં પણ દાખલા તરીકે કોઈ છે કે વિગ્રહ પૂજામાં આગળ જાય તો પછી ત્યાં આગળ પણ ત્યાંના રેગ્યુલેટરી પ્રિન્સિપલ્સ જે છે એના સ્પેસિફિક હોય કે નારદ પંચરાત્ર, ઇફ યુ હેવ ટુ વર્શિપ ધ ડેટી યુ હેવ another set of regulative principles, right? લાઈક આપણે પહેલા પણ વાત કરી, જય પતાકા સ્વામી મહારાજ છે, એમને એક પછી એક પ્રભુપાદ બધી સેવાઓ આપતા ગયા. પહેલા કે ભાઈ કીધું કે તું ટેમ્પલ પ્રેસિડેન્ટ બની જા કોલકાતાનો, પછી એને ફર્ધર કીધું કે નહીં એક્સટેન્ડેડ યુ ટેક નવદ્વીપ ધામ ઓલ્સો, રાઈટ, ત્યાં આગળનું પણ જોઈ લે. પછી કે નવદ્વીપ ધામની જે કમિટી આખું એને રીએસ્ટાબ્લિશ કરવાનું એ કમિટી હેડ, દેન કે ભાઈ તું યુ બીકમ GBC, then you take brahmachari to હતા જ પેલા, you take sannyas, then you take care of so many countries, then you become trustee of Bhakti Vedant book trust, બરાબર. તો એ રીતે દરેક જ્યારે એમને જે જવાબદારી આપી ને દરેક જવાબદારી આપતી વખતે પ્રભુપાદે એમને સેપરેટ ઇન્સ્ટ્રક્શન આપી, રાઈટ. તો એ બધી જ ઇન્સ્ટ્રક્શન એમને રેકોર્ડ કરેલી છે કે આ રોલમાં મારે આ મારા ડૂઝ છે, આ મારા ડોન્ટ્સ છે, રાઈટ. એવી રીતે એટલે સ્પેશિયલાઇઝેશન ને આમાં ફર્ધર આ સેવાની અંદર આ સેવા, તો દરેક સેવાની અંદર પાછા ડૂઝ ડોન્ટ્સ નિયમ જે છે એ બધું આવે. એટલે સાધના ભક્તિ આમ જોવા જાવ તો ઓવરઓલી બહુ મોટો વિષય છે. પછી જેમ આપણે એમાં અંદર જતા જઈએ તેમ એમાં સ્પેસિફિક પ્રિન્સિપલ્સ, રેગ્યુલેટરી પ્રિન્સિપલ્સ આપે. દાખલા તરીકે જપ કરવાના છે, જપ આપણો મુખ્ય જેને કહેવાય કોર્સ છે, તેમાં ના રેગ્યુલેટરી પ્રિન્સિપલ શું છે? જપાના રેગ્યુલેટરી પ્રિન્સિપલ શું આવે? જસ્ટ એકાદ ઉદાહરણ. મોટેથી બોલવું, આપણને સંભળાય એવી રીતે મંત્ર બોલવાનો, પ્રત્યેક શબ્દ સ્પષ્ટ બોલવાનો, અપરાધ ન થાય તેવો પ્રયત્ન કરવો, રાઈટ. 10 નામાપરાધ છે તો આમ એકદમ રિટર્ન રેગ્યુલેટરી પ્રિન્સિપલમાં આવે તો કે ભાઈ આ પ્રિન્સિપલ છે, હે ને. સો લાઈક ધેટ. તો આખી સાધના ભક્તિ જે છે એને સૌથી વધારે મહત્વ આપવામાં આવ્યું છે. જો 4 દિશા પ્રમાણેના વિભાગ પાડ્યા, એમાં સૌથી મહત્વનો વિભાગ કયો? તો કે પૂર્વ વિભાગ. અને પૂર્વ વિભાગમાં પણ 4 તરંગો અથવા 4 મોજા કર્યા. એમાં પણ સૌથી વધારે ભાવ કોને આપ્યો? તો કે સાધના ભક્તિને, રાઈટ. કારણ કે એ પાયો છે, સાધના ભક્તિ એ પાયો છે ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિનો. એટલે આપણું જીવન અથવા તો અનેક જીવનો એમાં પણ જતા રહે તો પણ કાંઈ દિક્કત છે નહીં, કારણ કે એ બેઝ છે અને એનાથી જ આપણે આગળ જઈશું.
ઓકે, ઘણા બધા મેસેજીસ છે. ઓકે, આઈ હોપ ઇમિડિયેટ એક્શનના નથી. વિલ મૂવ ફોરવર્ડ. તો મંગલાચરણ જે છે કે જેમાં મંગલતાને આહ્વાન આપે છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ જે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, સર્વ કારણોના કારણ, બધા જ રસોના જેને કહેવાય રિઝર્વર અને બધા જ સંબંધોના મૂળ એવા શ્રી કૃષ્ણજીને પ્રાર્થના કરવામાં આવે છે. રાઈટ? આઈ એમ સોરી, આર વી ગોઈંગ ઓલ રાઈટ? વી આર ગોઈંગ ઓલ રાઈટ. ઓકે, બટ વી હેવ સ્ટડીડ ધીસ ટુ અ લાર્જ એક્સટેન્ટ. આપણે આગળ જ્યારે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનની ચર્ચા થઈ હતી ત્યારે આપણે સ્ટડી કર્યું હતું. સો વિલ મૂવ ફોરવર્ડ. તો પ્રિફેસ જે છે બહુ જ મહત્વનો છે ભક્તિ રસામૃત સિંધુનો. તમે જોશો ને તો સ્ટુડન્ટ હેન્ડબુકમાં પણ સેપરેટ એનું એ આપવામાં આવ્યું છે. નહીં તો બીજી કોઈ બુક્સનું સેપરેટ પ્રિફેસ અથવા પ્રસ્તાવના ઉપર ઘણું બધું એ નથી આપવામાં આવ્યું. આમાં ક્વેશ્ચન પણ સેપરેટલી આપવામાં આવ્યા છે, પ્રસ્તાવના. એટલે ભક્તિ રસામૃત સિંધુની પ્રસ્તાવના છે એ કાફી ઇમ્પોર્ટન્ટ છે. આપણે બધા એને તલસ્પર્શી કરવું જોઈએ. લાસ્ટ ટાઈમ બી આપણે લગભગ 40 મિનિટ જેવો ટાઈમ જે છે એમાં ઇન્વેસ્ટ કરેલો હતો. રાઈટ? કે ભાઈ આપણે સો દેટ વી કેન સ્ટડી. નહીં તો પછી તમે અલગથી તો વાંચો જ, પણ ક્લાસમાં પણ એ વાંચીને એની ઉપરની ચર્ચા કરી હતી. સો પ્લીઝ ગો થ્રુ ટ્વાઇસ થ્રાઇસ. એને બહુ જરૂરી છે. કારણ કે ભગવદ્ ગીતા જે છે ને એના લેવલ 1, 2, 3 બધામાં આપણે બહુ વ્યવસ્થિત તલસ્પર્શી રીતે જઈએ છીએ. એટલે તમને બધાને એમાં જે એક પોતાની જેને કહેવાય ને કે પોતીકું લાગતું હોય, એ ભક્તિ રસામૃત સિંધુમાં આપણે જેમ જેમ એડવાન્સ થઈએ એમ એમાં એડવાન્સ ગ્રંથ વાંચવો પડે ને. તો પ્લીઝ ડુ રીડ ઇન ડિટેલ. અને એની સાથે પણ એવી જ આત્મીયતા કેળવવી જોઈએ. એકચ્યુઅલી ગ્રંથને સામાન્ય નિર્જીવ પુસ્તક ન સમજવું જોઈએ. પ્રભુપાદ કહે છે કે આઈ એમ ઇન માય બુક્સ. તો ભક્તિ રસામૃત સિંધુ સાથે પણ એ સંબંધ સ્થાપવાનો, એને વધારે ગાઢ બનાવવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને પ્રભુપાદ જે રીતે કહેવા માંગે છે તેવી રીતે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. પછી આપણે અખિલ રસામૃત સિંધુ શ્રી કૃષ્ણ તરીકે ચર્ચા કરી હતી. શ્રીલા રૂપ ગોસ્વામીના મહત્વ વિશે તો ઓલરેડી આપણે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનમાં જ, કારણ કે એ પુસ્તક આપણે પહેલું લીધું. આ જ્યારે આ પ્રેઝન્ટેશન બન્યું ત્યારે NOD પહેલા લીધું હતું, એટલે એમાં અહીંયા લીધું હતું. અને પ્રભુપાદનો હેતુ શું છે NOD લખવા પાછળ, એની પણ આપણે ડિટેલમાં ચર્ચા કરી હતી. પછી જે ઇન્ટ્રોડક્શન નું જે સ્લાઇડ્સ હતી એમાં ભક્તિ રસામૃત સિંધુ અને વૃંદાવનના શ્રી કૃષ્ણ, બેઝિકલી રસ જે છે એ રસનો સ્તોત્ર શ્રી કૃષ્ણ છે. એટલે એ રીતે આપણે એને કનેક્ટ કરીને એની ચર્ચા કરીને એ કેવી રીતે મળે એ આપણને આ પુસ્તક દ્વારા રૂપ ગોસ્વામી આપવાનો પ્રયત્ન કરે છે. કારણ કે રૂપ ગોસ્વામી મહારાજને આદેશ હતો ચૈતન્ય મહાપ્રભુ કે ભક્તિના વિજ્ઞાનને તમે પુનર્જીવિત કરો, અને જેથી કરીને સામાન્ય જન સુધી તે પહોંચી શકે. પૂર્વ વિભાગનું આપણે જેને કહેવાય કે ડાયસેક્શન કર્યું હતું કે પૂર્વ વિભાગમાં ફર્ધર શું છે. પ્રભુપાદ કહે છે અવર ફિલોસોફી ઇઝ નોટ ટુ મિક્સ અપ વિથ ધ વોટર સુપરફિશિયલી. અને છપછબિયા નથી કરવાના આપણે, પેલા કિનારે લઈને ના છપછબિયા કરે એવી રીતે નહીં, પણ શું કરવાનું તો કે પાણીના ઊંડાણમાં પ્રવેશ કરવાનો. પાણીના ઊંડાણમાં આપણે પ્રવેશ કરીએ તો આપણે શું કરીએ, થોડી વારમાં બહાર આવી જઈએ. આપણે બહુ ટાઈમ ત્યાં ના રહી શકીએ. રાઈટ? પણ એક મોટી માછલી હોય તો એ માછલી કેવી પાણીના ઊંડાણમાં રહેતી હોય. જનરલી જેટલી મોટી માછલી એટલી બહાર ઓછી આવે, એ ડીપમાં જ હોય. રાઈટ? સો પ્રભુપાદ કહે છે કે જો આપણે પાણી જ બની રહીએ તો જેવી રીતે સૂર્યનો ગરમી પડે ને સમુદ્રના પાણીને બીજા જે જળાશયોના પાણી જે છે બાષ્પીભવન થઈ જાય, તેવી રીતે આપણે પણ જેને કહીએ કે બહાર ફેંકાઈ જશું. હે ને? પરંતુ જો આપણે બહાર ફેંકાઈ જવું એટલે શું, પ્રભુપાદ એની કલ્પના કરે છે કે ઇટ ઇઝ એઝ ઇફ લાઈક જન્મ મૃત્યુના ચક્રમાં ફસાવું. એટલે કે એમ વિચારીએ કે આપણે બધા પાણીની એક બૂંદ છીએ અને દરિયામાં આપણે ઉપરની સપાટી ઉપર રહેલા પાણીની બૂંદ છીએ. તો જેવી ગરમી પડશે એટલે આપણે બધા ઇવોપરેટ થઈ જઈશું. બરાબર? એટલે આકાશમાં જશું. આકાશમાં જવું એટલે શું કે આપણે ભૌતિક જગતમાં આવી ગયા, અને પછી પાછું ત્યાં વરસાદ બનીને પાછું વરસીએ એટલે પાછું નદીઓમાં થઈને પાણી પાછું આવે પોતાની જગ્યાએ, તો આપણે પાછા જેને કહેવાય કે ભૌતિક જગતમાંથી બહાર આવી ગયા. તો આવું જવા આવવાની સાયકલ જે છે એ બંધ નહીં થાય. ક્યાં સુધી બંધ નહીં થાય? જ્યાં સુધી આપણે એક મોટી, જેવી રીતે દરિયાની મોટી માછલી હોય તેવી રીતે એક મોટા ભક્ત ન બનીએ ત્યાં સુધી. પ્રભુપાદ આ દાખલો કેમ આપે છે? પ્રભુપાદ એટલા માટે આપે છે કે માયાવાદીઓ એવો દાખલો આપે છે કે બધી નદીઓ જેમ સમુદ્રમાં મળે છે એમ આપણે પણ સમુદ્રમાં જઈને ભેગા થઈ જઈએ, એટલે આપણું અસ્તિત્વ અલગ રહેતું નથી, આપણે ભગવાનમાં ભળી જઈએ. માયાવાદીઓ હંમેશા આવું કહે છે. એટલે પ્રભુપાદ એને એ જ એક્ઝામ્પલને ફર્ધર જેને કહેવાય ને કે ડિટેલમાં જઈને એને વખોડી કાઢે છે કે નહીં,
તમે પાણી બનશો તો ડેફિનેટલી તમારે અંદર ફરી જવાનું છે, અને પછી તમારું અસ્તિત્વ જતું રહેશે, અને પછી ફરી પાછું અવર જવર કરવી પડે. દાખલા તરીકે માયાવાદી કે અદ્વૈતવાદી હોય તો એને મુક્તિ મળે છે, મોક્ષ મળે છે. પ્રભુપાદ કહે છે જો એની યાત્રામાં સફળ થાય, એની સાધનામાં સફળ થાય, તો સચ્ચિદ આનંદમાંથી એ સત જે છે પહેલો ભાગ એટલે કે મોક્ષ પામવું એને મળી જાય છે. બટ એને ત્યાં આનંદ નથી આવતો, કારણ કે ત્યાં વિવિધતા નથી, એટલે ફરી પાછો આવે છે અહીંયા ભૌતિક જગતમાં, એટલે અવર જવર ચાલુ રહે છે. પરંતુ જો માછલી હોય, ભલે નદીમાં હોય, પણ નદીમાંથી માછલી દરિયામાં જાય તો એનું સ્વતંત્ર અસ્તિત્વ ટકી રહે છે. એટલા માટે આપણે જો ભક્તિમય સેવા કરશું, કે અહીંયા આગળ જ આપણે આપણી જાતને ભગવાનના શાશ્વત સેવક તરીકે સમજશું ને એ રીતે આપણે આપણા જીવનને વ્યતીત કરીશું, તો આપણે હંમેશા શાશ્વત રીતે, ભક્ત ક્યારેય પોતાનું અસ્તિત્વ મિટાવવા માંગતો નથી. ભક્તને ક્યારેય સાયુક્ત જે 5 પ્રકારની મુક્તિ જે છે એ એમને એના માટે લાલાયિત થતા નથી. જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુ કહે છે મમ જન્મનીશ્વરે, હી ઇઝ રેડી ટુ કમ અગેન એન્ડ અગેન એન્ડ અગેન. તો પ્રભુપદ કહે છે કે ભક્તિ રસામૃત સિંધુમાં આ જે વાત છે રૂપ ગોસ્વામી મહારાજે સમજાયેલી છે. Okay, so this is about the first session, and we will start the second one. Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. So, Nectar of Devotion, Session 2. Let us, Session 1 recap we have recently done. So, we'll start definition of pure devotional service. શુદ્ધ ભક્તિમય સેવાની વ્યાખ્યા. આ બેસિક ક્વેશ્ચન છે. અત્યારે જ કેમ ક્વેશ્ચનની વાત કરો છો? કારણ કે કોઈ પણ એક્ઝામમાં પૂછવા લાયક પ્રશ્ન છે. શુદ્ધ ભક્તિમય સેવા. ભક્તિમય સેવા તો આપણે બધા કરીએ જ છીએ, પણ એનું સર્વોચ્ચ શિખર શું છે કે પ્યોર હોય, અને પ્યુરિટી, એકદમ પ્યોર શુદ્ધ ભક્તિમય સેવા. સો એની વ્યાખ્યા આપેલી છે. રૂપ ગોસ્વામી મહારાજે આ વિષયને એટલો બધો મહત્વનો ગણ્યો છે કે એમને એમના પુસ્તકના પ્રથમ વિભાગના પ્રથમ તરંગમાં પ્રથમ ક્રમે મૂક્યો છે. અમુક એડવાન્સ ડિવોટી જે છે એ લોકો બહુ ક્લિયરલી જાણતા હોય છે કે જીવનનું લક્ષ્ય શું છે, તો કે પ્યોર ડિવોશનલ સર્વિસ પ્રાપ્ત કરવાનું. ભગવાનને પ્રાર્થના પણ એ કરતા હોય કે ભગવાન મને શુદ્ધ ભક્તિમય સેવા. તો એ શુદ્ધ ભક્તિમય સેવા શું છે આપણે પહેલા સમજીએ તો આપણે એને ખબર પડે ને કે આને આપણે માગવાની જરૂર છે. જો આપણે સમજીએ જ નહીં તો આપણને માગવાની જરૂર પડે, આપણને ઈચ્છા થાય નહીં. શું કામ માગવાનું? આપણને ખબર જ ના હોય તો. હવે દાખલા તરીકે આપણે મહેનત કરતા હોઈએ કે મને 1000 રૂપિયા મળી જાય, પણ મને ખબર હોય કે 1 લાખ રૂપિયા મળે એવા છે, તો વાય આઈ શુડ વર્ક ફોર 1000 રૂપીસ, રાઈટ? તો પ્યોર ડિવોશનલ સર્વિસ શું છે? અન્યાભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્માદિ અનાવૃતમ આનુકૂલ્યેન કૃષ્ણાનું શીલનમ ભક્તિરુત્તમા. આ મોઢે કરવાનો શ્લોક છે, અને એટલે એની બધાએ યાદ કરવો જ પડશે. અને આ શ્લોકનો રેફરન્સ તમે પોતે સર્ચ કરશો તો ભગવદ્ ગીતામાં, ભાગવતમમાં પ્રભુપાદે ટાઈમ એન્ડ અગેન અનેક જગ્યાએ આપેલો છે. કારણ કે શુદ્ધ ભક્તિમય સેવાને આ શ્લોક માત્ર આ 4 ભાગમાં રૂપ ગોસ્વામી મહારાજ એકદમ પરફેક્ટલી એક્સપ્લેન કરે છે. ઇનફેક્ટ આજનું આખું પ્રેઝન્ટેશન જે છે એ ઓનલી ફોકસિંગ ઓન ધીસ, because this is a basic concept, fundamental concept, the most important concept. આપણે બધા બધું કરીએ છીએ. આપણે બધા જપ પણ કરીએ છીએ, મિનિમમ 16 માળા. ઘણા બધા લોકો 32, 48, 64, કદાચ વધારે બી કરતા હશે. આપણે બધા બ્રહ્મ મુહૂર્તમાં જાગીએ છીએ, મંગલ આરતી કરીએ છીએ, નથી કરતા? તો આપણે આમાંથી ડિવોશનલ સર્વિસીસ તો કરીએ જ છીએ. વોટ ઇઝ નાઉ રિક્વાયર્ડ ટુ અપગ્રેડ ઇઝ મેક ઇટ અ પ્યોર, શુદ્ધ બનાવવાની. તો એ શું છે પહેલા એ ખબર પડે તો આપણે આગળ વધી શકીએ ને. તો બહુ સરસ એની વ્યાખ્યા આપી છે કે કલ્ટિવેશન ઓફ એક્ટિવિટીઝ ધેટ આર મીન્ટ એક્સક્લુઝિવલી ફોર ધ પ્રેઝર ઓફ શ્રી કૃષ્ણ. બહુ જ મહત્વનો શબ્દ કયો છે, એક્સક્લુઝિવલી. માત્ર ને માત્ર શ્રી કૃષ્ણની ખુશી માટે. આપણે બધા સેવા કરીએ છીએ, પણ આપણે થોડુંક એનાલિસિસ કરીએ ને તો આપણને ખબર પડે
કે આપણે એ સેવાઓ કરીએ છીએ જે સેવાઓ આપણને અનુકૂળ છે, જે સેવામાં આપણને મજા આવે છે, જે સેવા મને ફાયદાકારક લાગે છે, તે સેવા હું કરું છું. ડેફિનેટલી એ સારું જ છે કે જે બીજા લોકો નથી કરતા સેવા એના કરતા ઘણું સારું છે, પણ આપણો પ્રેફરન્સ પ્રાયોરિટી શું હોય છે? જે સેવા મને ગમે છે, હે ને? મોટે ભાગે ઘણા બધા લોકો ઇસ્કોનને જોઈન કરે છે. ઇસ્કોનને કલ્પવૃક્ષ સાથે ગણવામાં આવે છે. પ્રભુપાદે કીધું છે ઇટ ઇઝ અ ડિઝાયર ટ્રી. એની નીચે બેસીને જે માગે ને એ મળી જાય. ઘણા બધા લોકોને ફોલોઅર્સ જોઈતા હોય કે મને ઘણા બધા લોકો ફોલો કરે, તો ઓકે, ઇસ્કોનની કલ્પ વૃક્ષની નીચે આવે એને એ મળે. કોઈને ધન જોઈતું હોય, કોઈને મતલબ વોટ એવર વન વિસીસ, એટલે એવા લોકો આવે ને એમને એમ મળે પણ ખરા. ભગવાન જોડે આવે ના મળે એવું બને, રાઈટ? પણ શુદ્ધ ભક્તિમય સેવા શું છે? ના, મારે કોઈ જોઈતું એના માટે નહીં, ફોર ધ પ્લેઝર ઓફ કૃષ્ણ. આ બહુ જ બેસિક પોઈન્ટ છે, આપણે બધાએ સમજવાનો છે. અને ઘણી વાર એવું હોય કે તમને કોઈ સેવા કંઈ કહેવામાં આવે પણ તમને લાગે કે ના ભાઈ આ સેવા તો નહીં કરવી જોઈએ, પણ અહીંયા આગળ ડેફિનેશનમાં જો એનીવે તમે બીજી સેવા કરશો એની જગ્યાએ, રાઈટ? એટલે ઇટ ઇઝ નોટ ધેટ કે તમે સેવા નથી કરવાના, પરંતુ whether it is for the pleasure of Krishna or pleasure of myself, that we have to understand. બહુ જ મહત્વની વાત છે. શ્રી કૃષ્ણની એક્સક્લુઝિવલી લખ્યું છે, હા, બીજા કોઈની નહીં, મારી નહીં, તમારી નહીં, પેલાની નહીં, ઓલાની નહીં. શ્રી કૃષ્ણજીની આનંદ થવા માટે જે કંઈ પણ આપણે કાર્ય કરીએ, એક્ટિવિટી, કોઈ પણ કાર્ય, એને આપણે શુદ્ધ ભક્તિમય સેવામાં લઈ શકીએ. પછી પ્રભુપાદ આગળ સમજાવે છે, ઇન અધર વર્ડ્સ ધ અનઇન્ટરપ્ટેડ ફ્લો ઓફ સર્વિસ ટુ કૃષ્ણ, શ્રી કૃષ્ણ, અપ્રતિહતા, નોન સ્ટોપ, કન્ટિન્યુઅસ, સતત, જે કોઈ પણ શબ્દ વાપરી શકીએ, નિત્ય, હે ને? તો અનઇન્ટરપ્ટેડ એટલે એમાં ગેપ જ ના આવે, સતત. આપણને એવું થાય સતત તો કેવી રીતે થાય? દિવસમાં તો મારે કેટલા કલાક તો ઊંઘવું પડે છે, મારે કેટલા કલાક બીજું કંઈ કાર્ય કરવું પડે છે. બટ નો, પ્યોર ડિવોશનલ સર્વિસનું સ્ટેજ આવે ત્યારે વ્યક્તિ ઊંઘતો હોય છતાં પણ એની સતત સેવા ચાલુ હોય. કેવી રીતે? અમુક ઘણા બધા દાખલા ને બધું આગળ આવશે આપણને, પણ મહત્વની વાત છે કે ઇટ ઇઝ અનઇન્ટરપ્ટેડ, નોન સ્ટોપ, પરફોર્મ થ્રુ ઓલ એન્ડેવર્સ ઓફ ધ બોડી, માઇન્ડ એન્ડ સ્પીચ. મન, વચન અને કર્મથી જે કાંઈ પણ થાય બધું જ કૃષ્ણની આનંદાર્થે થાય. થ્રુ ધ એક્સપ્રેશન ઓફ વેરિયસ સ્પિરિચ્યુઅલ સેન્ટિમેન્ટ્સ, ભાવ. એનાથી શું થાય? અલગ અલગ આધ્યાત્મિક ભાવ પ્રગટ થાય, વિચ ઇઝ નોટ કવર્ડ બાય જ્ઞાન. આ એક બહુ મહત્વની વાત છે. અને આમ જોવા જાવ તો ભક્તિશાસ્ત્રી શું છે? ભક્તિમય સેવાના બધા જે મુખ્ય પુસ્તક છે 4, એનું સ્ટડી છે. આપણે તો બધા શ્લોક પણ મોઢે કરીએ છીએ અને પ્રશ્ન જવાબ પણ કરીએ છીએ અને યાદ પણ રાખીએ છીએ અને કેટલું બધું કરીએ છીએ. તો કે આમ તમે જ્ઞાનની વાત કરો છો અને અહીંયા આગળ એવું કહો છો કે જ્ઞાનથી મુક્ત અથવા જ્ઞાનથી આચ્છાદિત ના હોય તેવો. બહુ સરસ છે. વિલ અન્ડરસ્ટેન્ડ ફર્ધર, આખી સ્પેશિયલ સ્લાઇડ્સ છે આની ઉપર. પરંતુ સમજવાનું છે કે આ કોન્ટ્રાડિક્શન કેવી રીતે ડીકોડ કરવાનું છે. આમ આપણે એમ કહીએ કે ભાઈ ઇસ્કોનનું યુએસપી શું છે? તો કે નોલેજ, રાઈટ? અને બધા જ લોકો ખેંચીને કેમ આવે છે? કારણ કે સાચું જ્ઞાન, જે શુદ્ધ જ્ઞાન પ્રાપ્ત થાય છે. પરંતુ ભક્તિમય જેવા છે જે છે એ કેવી છે કે એ જેને કહેવાય ને કે આચ્છાદિત નથી, જ્ઞાનથી આચ્છાદિત નથી. પણ એ જ્ઞાન કેવું? મુક્તિનું જ્ઞાન, અને મુક્તિના જ્ઞાનથી આચ્છાદિત નથી. કર્મથી પણ નથી. કર્મ મોટે ભાગે શેના માટે થતા હોય? કર્મ કહો કે કર્મકાંડ કહો, અને મોટે ભાગે શું હોય કે એનાથી કંઈક મળે આપણને. મોટે ભાગે મોસ્ટ ઓફ ધ પીપલ, રાઈટ? ઇનફેક્ટ ઇસ્કોનમાં આવેલા ઘણા બધા એવા સિનિયર અથવા તો બહુ સરસ ડિવોટી, એડવાન્સ ડિવોટીને તમે જાણો કે જે ઇસ્કોનમાં આવ્યા હોય ત્યારે કાં તો કંઈક લેવાની કે મેળવવાની ભાવનાથી આવ્યા હોય, અથવા તો ક્યાંક દુઃખ હોય દૂર કરવાની ભાવનાથી આવે, અને પછી કૃષ્ણ એમને પ્યોર, જેને કહેવાય ને પ્યોર ડિવોશનલ સર્વિસ અથવા તો શુદ્ધ પ્રેમની તરફ ખેંચી જાય. પરંતુ ઇટ્સ અ નોર્મલ એક્ટિવિટી, રાઈટ? સંસારમાં જે કોઈ પણ છે એને કંઈક ને કંઈક જોઈતું હોય, પણ એનાથી આચ્છાદિત ના હોય એને શુદ્ધ ભક્તિ કહેવાય. અને ડિવોઇડ ઓફ ઓલ ડિઝાયર્સ અધર દેન એસ્પિરેશન ટુ બ્રિંગ હેપીનેસ ટુ શ્રી કૃષ્ણ. એક જ ઈચ્છા છે જીવનમાં, એવું નહીં કે મને સુખાકારી થાય, બીજી કોઈ ઈચ્છા નથી. માત્ર ને માત્ર શ્રી કૃષ્ણની સુખાકારી થાય તેવી ઈચ્છા. તેને ઉત્તમ ભક્તિ અથવા શુદ્ધ
ભક્તિમય સેવા કહેવામાં આવે છે. કેટલા બધા ભાગ કર્યા, ચાલો દરેક ભાગ વિશે આપણે સમજીશું, જાણીશું. કારણ કે આ લખવાવાળા છે કોણ છે? સાક્ષાત જેને કહેવાય રૂપ મંજરી, રાધાજીની સેવામાં સતત હાથ લાગેલા છે તેવા. તો વ્યાખ્યામાં કીધું છે, when first class devotional service develops, one must be devoid of all material desires, knowledge obtained by monastic philosophy and fruitive action. The devotee must constantly serve Krishna favorably. Favorably શું છે આપણે જાણીશું, as Krishna desires. જેવી રીતે કૃષ્ણની ઈચ્છા છે તેવી રીતે તેની સેવા કરે. તો એને ફર્સ્ટ ક્લાસ, પ્રભુપાદનો આ વર્ડ બી બહુ મહત્વનો છે. તમે ટાઈમ એન્ડ અગેન તમે જોશો ને તો ફર્સ્ટ ક્લાસ શબ્દ આવે. દાખલા તરીકે વિગ્રહ સેવા, તો પ્રભુપાદ કે ફર્સ્ટ ક્લાસ થવી જોઈએ, હે ને? ફર્સ્ટ ક્લાસ એટલે ટોપ મોસ્ટ. ઇવન જ્યારે પ્રભુપાદ એસ્ટાબ્લિશ કર્યા નવા ટેમ્પલ્સ, ઇવન પૈસાની એટલી બધી જેને કહેવાય કે આવક હતી નહીં, ખેંચ હતી, છતાં પણ સર્વિસ જે કરે, સેવા, દેટ શુડ બી ફર્સ્ટ ક્લાસ. અને આપણા ઘરમાં પણ જે કંઈ પણ આપણે સેવા કરીએ દેટ શુડ બી ફર્સ્ટ ક્લાસ. પછી આપણી જરૂરિયાત આવી જોઈએ. ધ્યાન પ્રભુપાદ કહે છે ચોક્કસ તમે ભક્તિને ખીલવી શકશો અને બાકી બધું સરળ થઈ જશે. પણ ઇટ શુડ બી વેરી ક્લિયર, માય ડિવોશનલ સર્વિસ શુડ બી ફર્સ્ટ ક્લાસ. એને ડેવલપ કરવી પડે, વિકાસ કરવો પડે. ટાઈમ તો કે ફર્સ્ટ ક્લાસ ટાઈમ આપવાનો. સવારથી ચાલુ થાય, બેસ્ટ ટાઈમ કયો છે? સવારનો ટાઈમ છે, તો બેસ્ટ ટાઈમ આપો. વધારેમાં વધારે ટાઈમ, રાઈટ? મેક્સિમમ તમારા દિવસનો ભાગ મે બી 6 hours, 8 hours, વોટ એવર ટાઈમ વી કેન ગીવ, મેક્સિમમ. સો સારામાં સારું આપવાનું અને વધારેમાં વધારે આપવાનું. ધેન વી કેન ડેવલપ ફર્સ્ટ ક્લાસ ડિવોશનલ સર્વિસ. અને એનાથી શું થવું જોઈએ? એકચ્યુઅલી સાથે પેરેલલ શું થવું જોઈએ? તો કે ભૌતિક ઈચ્છાઓ જે છે એ સમૂળગી નાશ થવી જોઈએ. આપણી પાસે ઘણી બધી ઈચ્છાઓ હોય, ધન કમાવાની ઈચ્છા હોય, કીર્તિ કમાવાની ઈચ્છા હોય, ભોગ ભોગવવાની ઈચ્છાઓ હોય, તો આ બધું જ્યાં સુધી હોય ત્યાં સુધી શુદ્ધ ભક્તિમય સેવા વિકસી શકે નહીં. ભક્તિમય સેવા કરતા હોય, ઇટ ઇઝ પોસિબલ. ઈચ્છાઓ સાથે પણ ભક્તિમય સેવા થતી હોય અને સારી રીતે થતી હોય, રિમાર્કેબલી ગુડ થતી હોય, બટ જે હાઈએસ્ટ લેવલ છે તે ના હોય પ્યોર ડિવોશનલ સર્વિસ. બીજું છે કે મુક્તિના જ્ઞાન માટે ની જે તલબ છે એ પણ ના હોય એનામાં, કે હું મુક્ત થઈ જવું ને એવું નહીં. ના, કૃષ્ણ તારી જે ઈચ્છા છે એ રીતે. એટલે આપણે બધાએ આપણું બેન્ચમાર્ક હાઈ કરવાનું છે. જેવું આપણે આ રૂપ ગોસ્વામીના ચરણે આવીએ, નેક્ટર ઓફ ડિવોશનના ચરણે આવીએ, એટલે આપણું બેન્ચમાર્ક ઊંચું જવું જોઈએ કે કૃષ્ણ ઈચ્છાઓ બહુ બધી છે, પણ મારે એ ઈચ્છાઓને બાળી નાખવી છે. કૃષ્ણ મારે મુક્તિની અભિલાષા જે છે એને દૂર કરી દેવી છે. કૃષ્ણ મને મારી ભૌતિક ઈચ્છાઓ છે એને સંપૂર્ણપણે નાશ કરવો છે. તો અને આ કરીને શું કરવું છે? નેતિ નેતિ નેતિ, આ નથી કરવું, આ નથી કરવું, આ નથી કરવું. તો કરવું શું છે? તો કૃષ્ણને કૃષ્ણની જેવી ઈચ્છા છે તે રીતે તેની સેવા કરવી. હા, ફેવરેબલી સર્વ ધ કૃષ્ણ એઝ કૃષ્ણ ડિઝાયર્સ. કોઈની સેવા કરવી હોય તો તમે સારામાં સારી કેવી રીતે કરી શકો? તમને એમ હોય કે એને મીઠાઈ બહુ ભાવે છે અને તમે એને બેસ્ટમાં બેસ્ટ મીઠાઈ લઈને આપો, પણ એને મીઠાઈ નહીં ભાવતી હોય, એને કાંઈ જેને કહેવાય કે નમકીન ભાવતું હોય, તો તમારી ઈચ્છા બેસ્ટ છે પણ તમે એને બેસ્ટ સર્વ નથી કરી શક્યા. અથવા તો એને જનરલી મીઠાઈ જ ભાવે છે પણ એને એ ટાઈમે મીઠાઈ નથી ખાવી, બરાબર? તો લાઈક ધેટ કૃષ્ણને જે ટાઈમે જેવું જેવી રીતે જોઈએ તેવું તેવી રીતે તે ટાઈમે કરવાનો પ્રયત્ન કરવો એટલે શુદ્ધ ભક્તિમય સેવા. સો ટાઈમ, પ્લેસ અને સર્કમસ્ટન્સીસને જોઈને. તો શુદ્ધ ભક્તિમય સેવા જે છે એના બે જેને કહેવાય ને કે તફાવત કરવામાં આવ્યા છે. તફાવત અથવા તો એમ કહી શકાય કે એના બે ભાગ કરવામાં આવ્યા છે. હા, એક જે ભાગ છે એને સ્વરૂપ લક્ષણ કહે છે, કે એનું પોતાનું સ્વરૂપ કેવું છે, અને બીજો જે ભાગ છે એને તટસ્થ લક્ષણ કહે છે. તટસ્થ લક્ષણ એટલે કે એના પોતેના સ્વરૂપ સિવાય બાહ્ય શું એની પાસેથી એક્સપેક્ટેડ છે, રાઈટ? સૂર્યપ્રકાશ પણ આપે છે અને સૂર્ય ગરમી પણ આપે છે, રાઈટ? સો સૂર્યના પોતાનામાં ગરમી ને પ્રકાશ બંને છે એટલે આપી રહ્યો છે, પણ એનું પછી એ જ પ્રકાશનું અથવા એ જ ગરમીનું કંઈક તમે બીજું વર્ઝન, દાખલા તરીકે ચંદ્રના દ્વારા આવે છે, તો ચંદ્ર દ્વારા જે આવે છે એ પણ સૂર્યનો જ પ્રકાશ છે, પણ ઇટ ઇઝ નોટ ડાયરેક્ટ અથવા ઓરિજિનલ નથી, રાઈટ? એવી રીતે તો આ ભક્તિમય સેવાની જે વ્યાખ્યા છે એના વ્યાખ્યાના આપણે બે ભાગ પાડી દીધા. એક એનો બેઝ, પાયો, અને બીજું કે જે એની ફર્ધર ઇફેક્ટ. ઓકે, તો સ્વરૂપ લક્ષણ જે છે એ શું છે? તો એમાં પણ 3 શબ્દોનો સમાવેશ કર્યો છે: આનુકૂલ્યન, કૃષ્ણ અને અનુશીલનમ. આ 3 ઉપર આપણે આગળ ચર્ચા કરશું. તટસ્થ લક્ષણ, એમાં કયા 2 શબ્દો આપ્યા છે? અન્યાભિલાષિતા શૂન્યમ અને જ્ઞાન કર્માદિ અનાવૃતમ.
તો તમે જોશો ને તો સ્વરૂપ લક્ષણમાં શું હોવું જોઈએ આપેલું છે, તટસ્થ લક્ષણમાં શું ન હોવું જોઈએ એ આપેલું છે. આ રીતે બે ભાગ કરી નાખ્યા વ્યાખ્યાના. તો એને સમજવી, યાદ રાખવી અને જીવનમાં ઉતારવી સરળ પડી જાય. એટલે ડૂઝ અને ડોન્ટ્સ બે કરી નાખ્યા કે આ કરવું જોઈએ તો શુદ્ધ ભક્તિમય સેવા મળે અથવા વિકાસ પામી શકે, આ ન કરવું જોઈએ જેથી શુદ્ધ ભક્તિમય સેવા વિકાસ પામવામાં અડચણ ના આવે. ઇટ ઇઝ લાઈક ધેટ. બધા મેસેજીસ છે, આઈ હોપ પાદ પ્રભુના રહેશે. ઓકે, એટેન્ડન્સ લિંક ફાઇન. તો આનુકૂલ્યેન એટલે કે જે કૃષ્ણને અનુકૂળ હોય તેવું, એમને જે ફેવરેબલ હોય તેવું, ફેવરેબલ ઇન્ટેન્ટ સાથે આપણો જે ભાવ છે એ પણ કેવો હોવો જોઈએ, કૃષ્ણને અનુકૂળ હોવો જોઈએ. અને ઈચ્છા શું હોવી જોઈએ, કૃષ્ણને ખુશ કરવાની, કૃષ્ણને આનંદિત કરવાની. તો એના બે અલગ અલગ વિરુદ્ધ ઉદાહરણ આપેલા છે જેથી આપણે સમજી શકીએ. એકચ્યુઅલી સતત ભગવાનને 24/7 365 ડેઝ યાદ રાખવા વાળા બે જણાના નામ આપેલા છે. એક છે યશોદા મૈયા, બીજા છે કંસ. બંને ભગવાનને 24 કલાક, કંસ તો ઊંઘતા જાગતા હરતા ફરતા બધું ભગવાનને યાદ કરતો હતો. તો યશોદા મૈયા જે કરે છે એ શું કરે છે, ફેવરેબલી કરે છે. યશોદા મૈયા જે છે એ આપણે દામોદર અષ્ટકમમાં એમાં જોઈએ છે ને, ભગવાનને કેટલું વળતા હોય છે, ભગવાન બિયાઈ જાય છે, એમને બાંધી દે છે. આપણને લાગે કેટલી ક્રૂર માં છે. બંધાતી હશે આ છોકરાને. આજકાલ તો લોકો એટલું પેમ્પરિંગ કરે છે ને, બાંધવાનું તો ઠીક છે, અવાજ પણ મોટેથી ના કાઢે. આપણે જોઈએ છીએ. તો આજના જમાનામાં તો આ બહુ જ એક્સ્ટ્રીમ લાગે કે એને બાંધી દેવું, એને રડાવવું, એને ડરાવવું, એવું કરતું છે. પણ છતાંય એવરીથિંગ ઇઝ હેપનિંગ વિથ અ પર્પઝ ટુ પ્લીઝ કૃષ્ણ, ફેવરેબલી. એને કૃષ્ણને જોઈએ છે, ગમે છે તેવું કરી રહ્યા છે. એટલા માટે એ પોઝિટિવ છે. આપણે આ બહુ જ હાઈ વસ્તુ છે, રિયલી સમજવી મુશ્કેલ છે કે જેને પ્રેમ કરીએ છીએ, જેની સેવા કરવા માંગીએ છીએ, એને કેવી રીતે દુઃખ આપી શકાય. એને પણ માનો રોલ છે એટલે એને પોઝિટિવ કીધો છે. જ્યારે રાક્ષસો છે, કંસ જે છે અથવા તો રાવણ જે છે, એ કેવી રીતે એ ભગવાનને યાદ કરે છે પરંતુ એમની સાથે લડવા માટે અને એમની વસ્તુ છીનવી લેવા માટે. તો એટલા માટે એને નેગેટિવ કહેવામાં આવે છે. એટલે શુદ્ધ ભક્તિમય સેવા ભગવાનને 24 કલાક યાદ કરતો હોય છતાં પણ શુદ્ધ ભક્તિમય સેવામાં ન ગણાય, કારણ કે ફેવરેબલી નથી, નેગેટિવ છે. બહુ જ બારીક ડિફરન્સ છે, દેટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ. બીજી વાત કીધી છે સ્વરૂપ લક્ષણમાં જ કે એ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણ માટે છે, બીજા કોઈ માટે છે નહીં. નોટ ફોર એનીવન એલ્સ, આ શબ્દ બહુ મહત્વનો છે. બીજા કોઈ માટે નહીં. કૃષ્ણ અને એમના જે બીજા બધા વિસ્તરણો છે એને આપણે સમજવા જોઈએ. એવું અહીંયા લખેલું છે. ગોલોકાચાર્ય જે છે એટલા માટે બહુ મહત્વનો છે. એટલીસ્ટ લોકોને ફંડામેન્ટલી લેવલ 1 માં અન્ડરસ્ટેન્ડિંગ તો આપીએ છીએ કે જે રૂપ ગોસ્વામી મહારાજ લખે છે કે જે જરૂરી છે સમજવા માટે. સો કૃષ્ણજી જે છે એ એમના બધા જ વિસ્તરણો જે છે એમના અંદર જ સમાયેલા છે. એમના જે શુદ્ધ ભક્તો છે એ પણ એમનામાં સમાયેલા છે. એટલે કે કૃષ્ણજી જે છે એમાંથી પહેલા કોણ પ્રગટે છે કૃષ્ણજી માંથી? શંકરષણજી, બલરામ પ્રભુ, બરાબર. બલરામજી માંથી પછી શંકરષણ આવે. શંકરષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, વાસુદેવ, રાઈટ. અને પછી ફર્ધર આગળ મહાવિષ્ણુ ને એ રીતે આવે, રાઈટ. તો આ બધા જ જે છે એમાં આવેલા છે. નહીં તો મોટે ભાગે લોકોમાં શું અજ્ઞાન હોય છે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે. સો વી શુડ બી વેરી ક્લિયર, ઇટ શુડ બી ફોર ધ પ્લેઝર ઓફ કૃષ્ણ. જે કંઈ પણ કરીએ છીએ કૃષ્ણની આનંદિત થવા માટે કરીએ છીએ. એટલે એને સમજવું બહુ જ જરૂરી છે. પ્રભુપાદ કહે છે વી કેન લવ એન્ડ સર્વ કૃષ્ણ ડાયરેક્ટલી or love and serve those things and persons who are explicitly connected to Krishna. શુદ્ધ ભક્તિમય સેવાની વ્યાખ્યામાં જ પ્રભુપાદ આ પોઈન્ટ શા માટે આપણને કહેવા માંગે છે? બીકોઝ એ બહુ જ મહત્વનો પોઈન્ટ છે. કૃષ્ણને ડાયરેક્ટલી તમે સેવા કરો કે એને પ્રેમ કરો, અથવા કરીને એક આખો બીજો ઓપ્શન આપી દીધો આપણને. કારણ કે આપણને એવું લાગે કે ભાઈ હું તો એટલો પતિત છું કે હું ભગવાનને 100% શરણાગત નથી થઈ શકતો. ભગવાને કીધું સર્વ ધર્માન પરિત્યજ્ય, બધું છોડીને આવે છે. હું તો છોડી નથી શકતો, મારી ઈચ્છાઓ પણ હજી પકડેલી છે, હું કેવી રીતે છૂટી શકી? તો કાંઈ વાંધો નહીં. પ્રભુપાદ કહે છે ઓર લવ એન્ડ સર્વ ધોઝ થિંગ્સ એન્ડ પર્સન્સ. એમને પ્રેમ કરો, એમની સેવા કરો. કોની? તો કે જે લોકો
એક્સપ્લિસિટલી કૃષ્ણ સાથે કનેક્ટેડ છે. એક્સપ્લિસિટલી એટલે એક જ સિંગલ માઇન્ડેડલી કનેક્ટેડ છે. લાઈક શ્રીલા પ્રભુપાદ સિંગલ માઇન્ડેડલી કનેક્ટેડ ટુ કૃષ્ણ. લોકોએ કેટલા સજેશનો આપ્યા, તમે ગોડ કોન્શિયસનેસ રાખો, ઇન્ટરનેશનલ સોસાયટી ફોર ગોડ કોન્શિયસનેસ, કોઈ સમજશે નહીં. ગોડ કહેશો તો બધા સમજશે ના, કે એટલું મારે જેને કહેવાય વેગ નથી રાખવું એવું કીધું. હે નો, ઇટ ઇઝ કૃષ્ણ, રાઈટ? હરે કૃષ્ણ. યસ. તો એક્સપ્લિસિટલી કનેક્ટેડ શબ્દ છે એ બહુ જ મહત્વનો છે. જે કંઈ પણ વસ્તુ, જેવી રીતે રુદ્ર ગીતામાં શિવજી પાર્વતીજીને કહે છે ને કે પાર્વતીજી પૂછે છે કોની આરાધના શ્રેષ્ઠ છે, તો કે વિષ્ણુ આરાધનમ પ્રિય, અને પછી ત્વદીય એટલે એમની જે આરાધના કરે છે, એમને જે પ્રિય છે એની આરાધના એનાથી પણ શ્રેષ્ઠ છે. એટલે પ્રભુપાદ અહીંયા બે વસ્તુ ક્લિયર કરવા માંગે છે. ઘણા લોકોને એવું હોય કે જે ભગવાનની ડાયરેક્ટ સેવામાં હોય એ જ શુદ્ધ ભક્તિમય સેવા કહેવાય. ના, પ્રભુપાદ અહીંયા આગળ બહુ જ ક્લેરિટી આપે છે, રાઈટ? કે જે વ્યક્તિ ભગવાનના વિગ્રહની સેવામાં લાગેલો હોય તેની સેવા, અથવા તો ભગવાનનું મંદિરનું બહાર જે સાફ કરતો હોય તેની સેવા, ઓલ આર બીંગ ટેકન વિથ સેમ સિરિયસનેસ બાય કૃષ્ણ. એટલે આપણે સૌ કરીએ, આપણામાં શુદ્ધ ભક્તિમય સેવા નથી, પણ જે વ્યક્તિ એક્સપ્લિસિટલી કનેક્ટ થઈ ગઈ, એક્સપ્લિસિટલી કનેક્ટ એટલે એના જીવનનું ધ્યેય જ આ છે, એને ડેડિકેટ કરી દીધું, એ બીજું કંઈ કરતો જ નથી, એનું પોતાનું બીજું કંઈક એને સાહસ કર્યું કે બીજું પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરતો, એને 100% જ કાર્ય કરવું છે. તો એને જો આપણે પ્રેમ કરશું અથવા એને સેવા કરશું તો દેટ ઇઝ સિમિલર ટુ સર્વિંગ ટુ કૃષ્ણ. પ્યોર ડિવોશનલ સર્વિસની કેરેક્ટરિસ્ટિક અને એમાં પણ સ્વરૂપ લક્ષણ, એમાં પ્રભુપાદ આ પોઈન્ટ આપણને કહે છે. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, બેસિક પોઈન્ટ જે બધાને ખબર હોતી નથી. શા માટે ડિવોટી ઇમ્પોર્ટન્ટ છે, શા માટે ભગવાનની સાથે કનેક્ટેડ દરેક વસ્તુ આટલી મહત્વની છે, શા માટે ભગવાનનું નામ આટલું મહત્વનું છે. અરે નામ અલગ છે ને, જેવી રીતે મારું નામ અને હું અલગ છું, ભગવાનનું ના, બીકોઝ ઇટ ઇઝ ધ નેમ ઓફ કૃષ્ણ. એને પ્રેમ કરવાથી, એની સેવા કરવાથી, નામ પ્રભુની સેવા કરવાથી સેમ પ્રભુપાદ કહે છે યુ વિલ ગેટ પ્યોર ડિવોશનલ સર્વિસ. ધામની સેવા, ભગવાનના ગુણ રૂપ લીલાની ચર્ચા, સેમ, ઇટ ગિવ્સ સેમ પોટેન્શિયલ. બીજું છે અનુશીલનમ. અનુ એટલે કે સતત અનુસરણ કરવું, અને શીલનમને આપ્યું છે વર્તન. તો કે છે કે શુદ્ધ ભક્તિમય સેવા એકદમ કહેવાય કે આમ કેવી કહેવાય કે પેસિવ છે, ઉપર કે છે ના, એક્ટિવ એન્ગેજમેન્ટ છે. દાખલા તરીકે પેસિવ કોને કહેવાય? આંખો બંધ કરો, તમે એક જગ્યાએ હલ્યા ચાલ્યા વગર, ડોલ્યા વગર બેસી રહો તો લાગે અંદર તો વિચારો ચાલુ છે, રાઈટ? પણ છતાંય એક્ટિવિટી કઈ નથી. જીભ, આપણને ભગવાને આટલી સરસ જીભ આપી, નો યુઝ. આઈઝ આપી, નો યુઝ. કાન આપ્યા, નો યુઝ. એટલે એક્ટિવ ના કહેવાય, અને પેસિવ કહેવાય. પણ પ્યોર ડિવોશન એકદમ એક્ટિવ. તમે જુઓ, બધી જ ઇન્દ્રિયો કામમાં લાગેલી, ભગવાનની સેવામાં જ લાગેલી. વાંચવાની તો કે ભગવાનની પુસ્તકો, બોલવાનું તો કે ભગવાનનું નામ, કરવાનું ભગવાનનું કીર્તન, સાંભળવાનું શું તો કે એ જ સાંભળવાનું આ બધું. તો પ્રભુપાદ કહે છે ધેન વી વિલ પુટ ઇન અવર બેસ્ટ એફર્ટ્સ ટુ પ્લીઝ કૃષ્ણ. કારણ કે દરેક ઇન્દ્રિયથી આપણે કૃષ્ણને સંતોષવાનો, એને આનંદ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે બે વસ્તુ પ્રભુપાદે કીધી છે. પ્રવૃત્તિ એટલે શું? પ્રવૃત્તિ એટલે કે જે કાર્યો કરવા જોઈએ તે કૃષ્ણ કોન્શિયસનેસમાં આપણને આગળ લઈ જાય, એ બધા કાર્યોને પ્રવૃત્તિ કહેવાય છે. નિવૃત્તિ એટલે શું? તો કે જે આપણને આપણી પ્રગતિમાં રૂકાવટ ડાલતા હોય એવા કાર્યોને બંધ કરી દેવા, એને નિવૃત્તિ કહેવાય. એટલે અનુશીલનના બે ભાગ છે, પ્રવૃત્તિ અને નિવૃત્તિ. પ્રવૃત્તિ એટલે ડૂઝ, કે જે કરવું જોઈએ. જેવી રીતે સૂચનાઓ આપે, આમ કરો, આમ કરો, આમ કરો. ટ્રાફિક લાઇટ, મતલબ કે તમારે રસ્તો ક્રોસ કરવો હોય તો કે ગ્રીન લાઇટ હોય, સોરી યલો લાઇટ હોય, યુ નીડ ટુ ક્રોસ, રાઈટ? પછી શું ન કરવું? તો કે ભાઈ ગ્રીન લાઇટ હોય તો રસ્તો ક્રોસ ના કરવો. તો એક પ્રવૃત્તિ થઈ ગઈ, એક નિવૃત્તિ થઈ ગઈ. ફર્ધર સમજાવે છે ધ પર્ટિક્યુલર વર્ડ યુઝ બાય શ્રીલા રૂપ ગોસ્વામી, એટલે કે ગ્રીન હોય તો કરવો જોઈએ ને પ્રભુ? ગ્રીન હોય તો આપણું વ્હીકલ જાય, પણ રસ્તો ક્રોસ કરવો હોય ચાલુને તો એમની વાત. બરાબર. આઈ નીડ ટુ ક્લેરિફાય. હા, તો પર્ટિક્યુલર વર્ડ જે છે અનુશીલનમ, એના વિશે શ્રીલા રૂપ ગોસ્વામી શું કહે છે કે કલ્ટિવેશન બાય ફોલોઈંગ ધ પ્રિડિસિસર આચાર્યાસ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પરંપરા, જે પરંપરા જે છે એને પાલન કરવું. એઝ સુન એઝ વી સે કલ્ટિવેશન, જેવું આપણે ખેડાણ કહીએ છીએ, કંઈક ને કંઈક કામ આવે ને, ખેતરમાં જેવી રીતે ખેડતા હોઈએ એવી રીતે. તો
જ્યાં સુધી આપણે આપણી ચેતનાનું ખેડાણ નહીં કરીએ ત્યાં સુધી આપણને મદદ થશે નહીં. અને ચેતનાનું ખેડાણ કેવી રીતે કરવાનું? તો કે આપણા પૂર્વવર્તી આચાર્યોએ જેવી રીતે કર્યું છે તે રીતે, નોટ ઓન અવર ઓન વે, રાઈટ? ઇટ ઇઝ ઓન ધ વે ઓફ અવર પ્રિડિસિસર આચાર્યાસ. અનુ ઉપર કહે છે કે વ્યક્તિએ પોતાની જાતને હંમેશા સાંકળેલી રાખવી. શેમાં? તો કે ભગવાનની સેવામાં. અને કેવી રીતે? કોઈ પણ ઇન્ટરવલ વગર, ગેપ ના પડવી જોઈએ, નોન સ્ટોપ, નિત્યમ. અને હી મસ્ટ બી એંગેજડ ઇન ધ સર્વિસ 100% એન્ડ ઓલવેઝ. 100% કેવી રીતે લાવવા? એના માટેનો પ્રયત્ન કરતા રહેવો પડે, રાઈટ? જે કંઈ પણ કાર્ય આપણા જીવનમાં, સમજો કે આપણે 8 કલાક આપણે ભૌતિક કાર્યોમાં વિતાવતા હોઈએ, અથવા તો બીજા 8 કલાક આપણે સુવામાં અને બીજી બધી ક્રિયાઓમાં, નૈતિક દૈનિક ક્રિયાઓમાં વાપરતા હોઈએ, એને પણ કેવી રીતે આપણે ભક્તિમય સેવામાં પરિવર્તિત કરી શકીએ તે આપણે વિચારવું જોઈએ, તો જેથી આપણે શુદ્ધ ભક્તિમય સેવા કરી શકીએ. There must not be any interruption in such progress of devotional service. Must not. પ્રભુપાદ મસ્ટ તમને ખબર છે? સૂડ આવે, સૂડ એટલે કે જોઈએ છે, આવું કરવું કમ્પલસરી, કરવું જ જોઈએ. કરવું જ જોઈએ. અને આના વગર નહીં જ ચાલે, રાઈટ? તો must not be any interruption in such progress of devotional service. Must not be. Continuity is very important. કન્ટિન્યુટી કેમ? રોજ આપણે જમવામાં કન્ટિન્યુટી રાખીએ છીએ, એમાં કોઈ ઇન્ટરપ્શન હોય છે? ઊંઘવામાં કન્ટિન્યુટી રાખીએ છીએ, એમાં પણ ઇન્ટરપ્શન નથી લેતા, રાઈટ? તો બીજી શ્વાસ લેવામાં there is no interruption, always we are breathing. એવી રીતે ભક્તિમય સેવાને પણ અનઇન્ટરપ્ટેડલી આપણે કરવી જોઈએ. એને કહેવાય અનુશીલનમ. પ્રભુપાદ એને ફર્ધર સમજાવે છે, રાઈટ? પછી આનુકૂલ્યન. આનુકૂલ્યન એટલે કોને અનુકૂળ? મને અનુકૂળ, તમને અનુકૂળ? ના, કૃષ્ણને અનુકૂળ. એકચ્યુઅલી આ સિદ્ધાંત એના માટે જરૂરી છે કે જીવનમાં ડગલે ને પગલે આપણે ઘણા બધા નિર્ણયો લેવા પડતા હોય છે, રાઈટ? કે આમ કરું કે આમ કરું, આમ જવું કે તેમ જવું, આમાં ટાઈમ ઇન્વેસ્ટ કરવું કે આમાં ટાઈમ ઇન્વેસ્ટ કરવું, આમાં એનર્જી ઇન્વેસ્ટ કરવું કે આમાં એનર્જી ઇન્વેસ્ટ કરવું. એવરી ટાઈમ વી શુડ ક્વેશ્ચન વેધર ઇટ ઇઝ આનુકૂલ્યન. એ આનુકૂલ્યન છે, કૃષ્ણને અનુકૂળ છે, then we take that call. નહીં તો ઘણા બધા ઓપ્શન્સ આવે જાય, પણ whether it will help my Krishna consciousness, then we should do. બીજું, ફેવરેબલ હોવું જોઈએ, કૃષ્ણને ગમે તેવું હોવું જોઈએ. નહીં, હું તો કૃષ્ણને યાદ કરું છું, પણ કૃષ્ણને ગમે તે રીતે યાદ ના કરીએ તો તે ના ચાલે. દેન કૃષ્ણ શબ્દનો અર્થ એટલે શું? આપણને એમ થાય કૃષ્ણ એટલે કૃષ્ણાવળી, એમાં ફર્ધર શું સમજવાનું? ના, પ્રભુપાદે એના 3 ભાગ કર્યા છે કૃષ્ણ શબ્દના. જો ભક્તિ રસામૃત સિંધુ સુધી આવીએ ને પછી આપણને સમજ પડે કે કૃષ્ણ એટલે માત્ર કૃષ્ણ નહીં. કૃષ્ણ એટલે 3 વસ્તુ. પહેલું તો કૃષ્ણજી, અને કૃષ્ણજીના બધા જ જે વિસ્તરણ છે તે બધા આવી ગયા આમાં. આપણે જે વિસ્તરણની હમણાં જ વાતો થઈ બધી જ, તો બધા વિસ્તરણ આવી ગયા. ભગવાનના અવતારો પણ છે અને બધું જ, ઓલ ઇટ ઇઝ પાર્ટ ઓફ કૃષ્ણ. તો કૃષ્ણ શબ્દનો પહેલો અર્થ શું? કૃષ્ણજી પોતે અને એમના બધા જ વિસ્તરણો. ઓકે. બીજો અર્થ કૃષ્ણાસ પેરાફર્નેલિયા. કૃષ્ણાસ પેરાફર્નેલિયા એટલે શું? તો કૃષ્ણ એટલે કૃષ્ણજીનું નામ, કૃષ્ણજીના ગુણ, કૃષ્ણજીના રૂપ, કૃષ્ણજીની લીલાઓ, કૃષ્ણજીનું ધામ, એ બધું જ શેમાં આવી જાય? એમના પેરાફર્નેલિયામાં આવી જાય. અને એટલે કૃષ્ણજી અને યશોદાજી, કૃષ્ણજી અને નંદ બાબા, કૃષ્ણજી અને વૃંદાવન ધામ, કૃષ્ણજી અને એમનું નામ, કૃષ્ણજી અને એમના અદ્ભુત ગુણો, એ પણ આવશે ભક્તિ રસામૃત સિંધુમાં. કૃષ્ણજી અને કૃષ્ણજીની લીલાઓ, આ બધું કૃષ્ણ એક શબ્દની અંદર આવી ગયું. એટલે એને ફેવરથી કરવાનું અથવા એને અનુકૂળ બને કરવાનું, મતલબ આ બધાને અનુકૂળ બને એવી રીતે કરવાનું. અને ત્રીજું, કૃષ્ણના શુદ્ધ ભક્તો એટલે પાર્ષદો. ધીસ ઇઝ ઓલ્સો પાર્ટ ઓફ ધ વર્ડ કૃષ્ણ. એટલે અનુકૂળ તો કોને અનુકૂળ? તો કે કૃષ્ણને અનુકૂળ. આપણને એમ લાગે કૃષ્ણ એટલે કૃષ્ણ ભગવાન ઓનલી. ના, કૃષ્ણ એટલે બધું જ આવી ગયું. કૃષ્ણજીના શુદ્ધ ભક્તો પણ, એમને પણ અનુકૂળ હોવું જોઈએ. ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને છેલ્લે છે અનુશીલનમ. અનુશીલનમ એટલે કે સતત ચાલતી પ્રક્રિયા. અને એ પણ કેવી રીતે? પૂર્વવર્તી આચાર્યોના કયા પ્રમાણે. કોઈ કે ભાઈ બીજું બધું તો બરાબર છે, પણ આ તમે ગુરુ પૂજા અને આ તુલસી આ કઈ જરૂર નથી, ખાલી ભગવાનનું નામ. નો, આચાર્ય હે સેટ ગુરુ પૂજા કરવાની છે રોજ. આ તમે રોજ સાધના ચાર્ટમાં ભરાવો છો, ભરી નાખીએ તો બરાબર છે, બાકી ચાલે. તો ના,
ઇઝ નોટ લાઈક ધેટ. આચાર્યએ કીધું છે ગુરુ પૂજા કરવાની, તો વી હેવ ટુ એડ અને વી હેવ ટુ ડુ ઇટ રેગ્યુલરલી. સતત લખ્યું છે, કોન્સ્ટન્ટ શબ્દનો ઉપયોગ કર્યો છે, સતત. રાઈટ, ધેન ઇટ વિલ ફોલ અંડર પ્યોર ડિવોશનલ સર્વિસ. આનુકૂલ્યને કૃષ્ણાનું શીલનમ. હવે તટસ્થ લક્ષણની વાત છે. તટસ્થ લક્ષણમાં કીધું છે અન્યાભિલાષિતા શૂન્યમ. તો શુદ્ધ ભક્તિમય સેવા જે છે એમાં આપણા અલ્ટિરિયર મોટિવ એટલે શું કે જેને કહેવાય ને કે આપણી અંદર રહેલી એવી ઈચ્છાઓ કે જે પ્રગટ નથી કરતા આપણે, હે ને. કૃષ્ણ પાસે ગયા, કૃષ્ણ મારી તબિયત સારી જ રહેવી જોઈએ. પ્રગટ ઈચ્છાઓ, અપ્રગટ ઈચ્છાઓ અથવા તો વણ કીધેલી ઈચ્છાઓ. ભાઈ હું તો ભક્તિ કરું છું ને, મારું તો બધું સારું જ થવું જોઈએ. આ શું કહેવાય? અલ્ટિરિયર મોટિવ છે. શું કામ? કૃષ્ણને જેમ રાખવા હોય એમ રાખે. હું ભક્તિ એટલા માટે કરું છું કે કૃષ્ણ ખુશ થાય, કૃષ્ણ સારી રીતે રહે એના માટે. પણ આપણો અલ્ટિરિયર મોટિવ શું છે? એટલે કે હું સારો રહું. ના, એવું નહીં. ધ ઓનલી મોટિવ શુડ બી ટુ પ્લીઝ કૃષ્ણ. બરાબર. હવે દાખલા તરીકે બહુ સરસ એક્ઝામ્પલ આપ્યું છે પ્રભુપાદે અહીંયા આગળ. પ્રહલાદ મહારાજની પ્રાર્થના 7મા સ્કંદમાં આવે છે નરસિંહદેવને. અને નરસિંહદેવ જે છે પ્રગટતા છે એકદમ ગુસ્સાવાળા, અને ત્યાં પ્રહલાદને હિરણ્યકશિપુને ચીરી નાખે છે. બધા દેવતાઓ ત્યાં આગળ હાજર છે, ઇન્દ્રદેવ અને બધા થરથર કાપે છે, કારણ કે એટલી ગર્જનાઓ થતી હોય છે નરસિંહદેવની, આમ કાન ફાડી નાખે એવી ગર્જનાઓ થતી હોય છે. પ્રભુપાદ કહે છે, અને એકદમ એવો માહોલ છે કે કોઈ ટસના મસ નથી થતા. આમ જેને કહેવાય કે શ્વાસ રોકાઈ ગયા છે બધાના. કોઈની હિંમત નથી ચાલતી કે કશું કરી શકે, બોલી શકે, વિચારી શકે. અને એટલે પછી એને બધા વિનંતી કરે છે કે પ્રહલાદ મહારાજને, તમે આગળ જાઓ ને, કે તમારા માટે આયા છે એટલે તમારા પ્રત્યે સોફ્ટ કોર્નર હશે, હે ને, એટલે તમે આગળ જાઓ એવું કહે છે. તો પ્રહલાદ મહારાજ આવી રીતે જવાબ આપે છે કે માય ડિયર લોર્ડ, ઓ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, હે મારા ભગવાન, હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, because I was born in atheistic family. Actually, આની પહેલા ભગવાન જે છે એ પ્રહલાદ મહારાજ આગળ આવે છે ને એટલે ખૂબ ખુશ થઈ જાય છે. કે જો આટલા અમારો બાળક આવ્યો. અને બીજા બધા તો ડરતા હતા. અને એ આગળ આવે છે ને એમાં એવું નહીં કે એમનું કરે જ હોય છે, એમને પૂરેપૂરો જેને કહેવાય શુદ્ધ ભક્તિ છે. કે ભગવાનથી બધા ડરે કેમ છે? કે મારો નાશ થઈ જશે, ભગવાન ગુસ્સે છે. તો પ્રહલાદ મહારાજને શું છે? એની જે ઈચ્છા હોય એમ કરે. તો ઇટ્સ ઓલ રાઈટ. સો એ આગળ આવે છે એટલે ભગવાન ખુશ થાય છે કે એનો કેટલો બધો વિશ્વાસ છે કે ભાઈ એમને રાખવા હોય તો રાખે, ના રાખવા હોય તો ના રાખે, ભલે હું ગુસ્સે છું. પરંતુ એ જાય છે એટલે ભગવાન ખુશ થાય છે. અને પછી એમ કહે છે તું કંઈક માંગ. તો ભગવાન પ્રભુપદ ના પાડે, પ્રહલાદજી ના પાડે છે, ના મારે કાંઈ નથી જોઈતું. ના તારે માગવું જ જોશે. ત્યારે એ જવાબ આપે છે કે હે મારા ભગવાન, હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, કારણ કે હું એક નાસ્તિક કુટુંબમાં જન્મ્યો છું. હું સ્વાભાવિક રીતે ભૌતિક ભોગો ભોગવવા માટે એકદમ જેને કહેવાય કે એટેચ છું. સો તમે આખો દિવસ મને પૂછીને ના તું કંઈક માગ એવું કરીને મને ઉત્તેજિત ના કરશો કે મને આ ભ્રમણામાં હું માગી લઉં કે મને શક્તિ આપી દો અને મને સામ્રાજ્ય આપી દો, પ્લીઝ. હા, મને ઉત્તેજિત ના કરશો. કેટલી સરસ પ્રાર્થના છે, હે ને. મારી તો આ જેને કહેવાય ને કે મારી નબળી પાસી છે. આપણે કોઈ દિવસ આવું કહીએ ભગવાન આ તો મારું નબળું પાસું છે, મને આ આપતા નહીં. ના મને તો આપો. પણ આ તો કેવું છે? મારું નબળું પાસું છે. મને ના કહેશો, વારે પૂછશો ના મને. આઈ એમ વેરી મચ અફ્રેડ ઓફ મટીરિયલ કન્ડિશન્સ. મને બહુ ડર છે આ ભૌતિક જગતથી. એન્ડ આઈ ડિઝાયર ટુ બી લિબરેટેડ ફ્રોમ મટીરિયલિસ્ટિક લાઈફ. મારે આ ભૌતિક જીવન નથી જીવવું. ઇટ ઇઝ ફોર ધીસ રીઝન દેટ આઈ હેવ ટેકન શેલ્ટર ઓફ યોર લોટસ ફીટ. એટલા માટે હું તમારા શરણે આવ્યો છું. અધરવાઇઝ ઓ માય લોર્ડ, ઓ સુપ્રીમ ઇન્સ્ટ્રક્ટર ઓફ ધ એન્ટાયર વર્લ્ડ, આખા જગતના સૌથી મોટા ઉપદેશક, you are so kind to your devotee that you could not induce him to do something unbeneficial for him. નહીં તો તમે એટલા બધા પ્રેમાળ છો કે તમે તમારા ભક્તને એની અગેન્સ્ટમાં જતું એવું કશું કરવા જ નથી દેતા. અને ઓન ધ અધર હેન્ડ, વન હુ ડિઝાયર્સ સમ મટીરિયલ બેનિફિટ ઇન એક્સચેન્જ ફોર ડિવોશનલ સર્વિસ કેન નોટ બી યોર પ્યોર ડિવોટી. જે કંઈ પણ ઈચ્છા સાથે જો આપણે ભક્તિમય સેવામાં આવ્યા હોઈએ તો આપણે શુદ્ધ ભક્ત નથી. Indeed, he is no better than a merchant who wants profit in exchange for. એટલે કે વેપારી, હું વેપાર નથી કરવા આવ્યો. બહુ સરસ પ્રહલાદ મહારાજ કહે છે કે જો ભક્તિના બદલામાં કાંઈ માગી લઈએ તો આપણે વેપારી થઈ ગયા, હે ને. તો બહુ સરસ પ્રહલાદ મહારાજ કહે છે કે હું આ કરવા નથી માંગતો અને તમે મને એના માટે વારે પ્રેરિત ના કરશો.
એટલે અન્યાભિલાષિતા શૂન્યમનું સૌથી મોટું ઉદાહરણ કયું? તરત અન્યાભિલાષિતા શૂન્યમ આવે તો પ્રહલાદ મહારાજ યાદ આવવા જોઈએ, રાઈટ? અને જ્યાં પણ કોઈ પણ કે અન્યાભિલાષિતા શૂન્યમ સમજાવો તો સમજાવતા પહેલા નામ દઈ દેવાનું, પ્રહલાદ મહારાજ, રાઈટ? બીજી કોઈ સેવા, કોઈ ઈચ્છા નહીં. ભગવાન સામેથી હલાવીને પૂછે છે, ના ભગવાન હું કઈ વેપાર કરવા આવ્યો છે તમારી જોડે? ના, આઈ ડોન્ટ વોન્ટ ટુ બીકમ અ મર્ચન્ટ. અને જ્ઞાન કર્માદિ અનાવૃતમ. આપણે બ્રેક લેવો જોઈએ. યુ આર રાઈટ પ્રભુ, પણ વી વિલ ફિનિશ ધીસ. પ્યોર ડિવોશનલ સર્વિસ ઇઝ નોટ કવર્ડ બાય ફિલોસોફિકલ ઓર ફ્રુટિવ પરસ્યુટ્સ. આખા વેદો એનાથી ભરેલા છે, હે ને, કે આ કરો તો આ ફળ મળશે, આ કરો તો આ ફળ મળશે, આ કરો તો આ ફળ મળશે. પ્રભુપાદ શું કહે છે? અલ્ટિમેટ એન્ડ ઓફ ફિલોસોફિકલ, કોઈના બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે, કૃપા કરીને ચેક કરજો. અલ્ટિમેટ એન્ડ ઓફ ફિલોસોફિકલ સ્પેક્યુલેશન ધેન મસ્ટ બી કૃષ્ણ, with the understanding that Krishna is everything, the cause of all causes. લોકો એટલું બધું દિમાગ લડાવે ને, કેટલું બધું કરે ને, કે આ કરીએ ને પેલું કરીએ ને ઓલું કરીએ ને, પણ નહીં. આપણે સમજવું જોઈએ કે કૃષ્ણ બધા જ કારણોના કારણ છે, અને એટલા માટે એમના શરણે જાશું. બીજું બધું સમજવાની જરૂર નથી. આ થિયોરી ને પેલી થિયોરી ને, નો થિયોરી ઇઝ રિક્વાયર્ડ. ઇફ ધીસ અલ્ટિમેટ ગોલ ઇઝ રીચ, then philosophical advancement is favorable. But if the conclusion of philosophical speculation is voidism or impersonalism, that is not a bhakti. લોકો એટલા મોટા મોટા શાસ્ત્રોનું અધ્યયન કરે છે, કેટલું બધું કરે છે, પણ અલ્ટિમેટલી એનો છેડો શું આવે? તો કે ભાઈ કશું જ નથી, બધું શૂન્ય છે, અથવા તો ભગવાન છે પણ ભગવાન અવ્યક્ત છે, ભગવાન પ્રકાશ છે. જો એ આવતું હોય તો એ ભક્તિ છે નહીં. બહુ ક્લિયરલી પ્રભુપાદ અહીંયા આગળ કહેવા માંગે છે. નહીં તો મોટા મોટા શાસ્ત્રોને એના સ્ટડીનો કોઈ મતલબ છે નહીં. જ્ઞાન કર્માદિ અનાવૃતમ એટલે કે કર્મકાંડ જે લખેલો છે, ફ્રુટિવ પરસ્યુટ એટલે કર્મકાંડ, કે કર્મકાંડ જે છે એ આપણી ભક્તિમય સેવાને આચ્છાદિત કરી દે છે. એટલે આપણે બહુ જ સતર્ક રહેવું જોઈએ, હે ને. નહીં તો ઘણીવાર એવું હોય કે હું આ કરું ને કૃષ્ણ મારે આ જોઈએ છે ને, એવું મત થઈ પણ જાય તો ધેન વી આર એટ અ લોસ. આપણે કૃષ્ણ પાસે માત્ર ને માત્ર કરવાની પણ ભક્તિ અને માગવાની પણ ભક્તિ, હે ને. બહુ જ ક્લિયર હોવું જોઈએ આપણા માઇન્ડમાં. આપણું મન આપણને છેતરી જાય. પ્રભુપાદ એવું કહે છે, છેતરાશો નહીં, માગજો પણ ભક્તિ જ, ભલે ગમે તેવી સિચ્યુએશન હોય. ધેન વી આર ઇન અ બેનિફિટ. તો આપણે ખોટનો સોદો નહીં કરીએ. તો નાઉ ઇટ્સ અ ગ્રુપ ડિસ્કશન, સો વીલ હેવ અ બ્રેક નાઉ. કે ડિસ્કશન એ છે કે એવી પ્રક્રિયાઓ, એવી ક્રિયાઓની ચર્ચા કરો કે જે વેદોમાં આપેલું છે જ્ઞાન, અને એ આપણી ભક્તિમય સેવાને આચ્છાદિત કરી શકે એવું છે. અને આપણે શું કામ એનાથી બહુ સચેત રહેવું જોઈએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો એવી બધી જે કંઈ પણ ક્રિયાઓ છે વેદોમાં આપેલી છે, એના વિશે ચર્ચા કરવાની છે. સો આઈ વિલ પોસ્ટ ઇન ધ ગ્રુપ. અને ડિસ્કશન વિલ બી મેક્સિમમ કેટલા વાગ્યા છે? 6:30. ઓકે, ઇટ વિલ બી અલોંગ વિથ બ્રેક. So 5 minute break up to 6:33, and after that 5 minutes discussion only. અને 4 ગ્રુપમાં આપણે વહેંચાઈ જશું. તો 6:33 વિલ મીટ અગેન. હું એનું ગુજરાતી પણ મૂકું છું, સો દેટ આપણે બધા એ કરી શકીએ. ઇટ વિલ બી અ બ્રેક ફોર 5 minutes. હરે કૃષ્ણ. કોણ ભજન લેવાનું છે આજે પ્રભુ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી હું લેવાની છું. પ્રભુજી તમારી પરમિશન જોઈએ તો મને ખબર નથી કે આ હું ભજન ગઈશ રાધે તેરે ચરણો કી લઉં કે પછી શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ લઉં? શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ લઈ લો, ઓબ્વિયસલી. તમે શેર કરશો? ના પ્રભુજી, મારી પાસે ઓનલાઈન આમાં નથી. ઓકે, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે. હા પ્રભુજી, હા. ઓકે. એનો અનુવાદ પણ લેવાનો છે હિન્દીમાં પ્રભુજી? લેટ્સ સી, 5 minutes is the time. ઓકે. ઓકે, કે સોંગ્સમાં છે, હું શેર કરું છું.
नरोत्तम दास ठाकुर. Yes, Mataji, please start. Hare Krishna. Shri Krishna Chaitanya Prabhu Daya Karo Tum Krishna Chaitanya Prabhu Daya Karo Tum Vinate Jagat Sansar Patita Parana Satu Tavayata Patita Parana Satu Tavayata Mosamapatita Aide Mosamapatita Aide પ્રભુ મને કોસ્ટ બનાવજો ને. Hare Krishna, Sarvani.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ ગ્રુપ અત્યારે બનાવવાના છે કે ચાર? યસ પ્રભુ, હું એકચ્યુઅલી મોબાઈલમાં છું. મોબાઈલમાં દેખાતું નથી ઓપ્શન ગ્રુપ બનાવવાનું. ખ્યાલ છે કોઈ મોબાઈલમાં કોઈ દી બ્રેકઆઉટ રૂમ બનાવ્યા છે આપણે? હોસ્ટ થી બની શકશે કદાચ પ્રભુ, હોસ્ટ થી કદાચ નહીં બની શકે. હોસ્ટ થી પેલામાં લેપટોપમાં તો બનતા હોય છે, મોબાઈલ. યસ, આવી ગયું. હા આવી ગયું. દર્શના માતાજી હરે કૃષ્ણ. તમને ઓપ્શન નથી આવતો? માતાજી તમારે ગ્રુપમાં જવાનું છે. ગ્રુપ એસાઇન કરેલું છે તમને. કયું ગ્રુપ છે કઈ ખબર નથી પડતી. ત્યાં આગળ બટન આવે તમને માતાજી. ખબર નહીં પડે પણ તમારે જોવું પડે ને. આપણે તો 2-3 વાર ઘણી વાર આપણે બ્રેકઆઉટ કરેલું છે ને, તો એમાં તમને ત્યાં આગળ જોઈન બટન આવશે. મારે
બેલા માતાજી, એક મિનિટ મને જોવા દો ને. તમારું પણ ગ્રુપ એસાઇન છે. જો રૂમ નંબર 1 છે એમાં બેલા માતાજી છે. રૂમ નંબર 2 માં સીમા માતાજી છે, એ પણ જોઈન નથી કરેલા. રૂમ નંબર 3 માં દર્શના માતાજી છે અને જિગ્નેશ કોશિયા પ્રભુ છે. બેલા માતાજી જોઈન કરો તમે ગ્રુપ. હા પ્રભુજી, પણ એ રૂમ નંબર આવ્યો નતો ને એટલે કેવી રીતે કરું? નહીં તો હું ઉપર તો બટન હશે. હા છે. ઓકે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ.
યસ, આઈ થિંક બધા આવી ગયા છે. તો બધાને વિનંતી, 1 જ મિનિટનો ટાઈમ છે બોલવા માટે. ઓકે, એક ગ્રુપ 1 જ મિનિટ. ઓકે. અને બીજી સૂચના, અત્યાર સુધી જે ના બોલ્યું હોય તે જ બોલે. ઓકે, તમારા ગ્રુપમાંથી જો કોઈ ના બોલ્યું હોય તે જ બોલશે. હરે કૃષ્ણ. ઓકે, ચાલો લેટ અસ સ્ટાર્ટ. ગ્રુપ નંબર 4 થી શરૂઆત કરીએ. ગ્રુપ નંબર 4. પ્રભુ હરે કૃષ્ણ. યસ પ્રભુ. બધાએ પાર્ટિસિપેટ કરેલું જ છે એમ તો. અચ્છા, હું ગઈ ગયો છું. તો પછી તમે લઈ શકો છો. કોણ કોણ? મારા ગ્રુપમાં જિગ્નેશ કોશિયા પ્રભુ, જય કિશોરી દેવી માતાજી, પૂનમ મંડળ માતાજી અને કીર્તિકુમાર પ્રભુ હતા. તો 1 મિનિટ છે તો હું સમાપ્ત કરી દઉં છું શોર્ટ ટાઈમમાં કે અમે 4 વેદો વિશે અલગ અલગ વાત કરી દીધી. તો 4 વેદોનું સમાપ્ત કરીને હું કહું તો ઋગ્વેદમાં જેવી રીતે હવન ને એ બધી વિધિ આપેલી છે જે આપણી ભક્તિને ડાયવર્ટ કરે છે. ડિવોશનલ મતલબ દેવી દેવતાની પૂજા માટે કીધું છે, જે સત્વ ગુણમાં હોય છે પણ શુદ્ધ સત્વમાં નથી હોતી, તો એ પણ ડાયવર્ટ કરે છે. પશુ બલિનો ઉલ્લેખ છે, તો એ પણ સેન્સ ગ્રેટિફિકેશન ને એના માટે બધા ઊંધો મતલબ લઈ જાય છે. યજુર્વેદમાં ઉચ્ચ ગ્રહ માટે જવાની બધી વિધિ આપેલી છે, તો એ પણ મતલબ આપણે પ્રભુના ચરણ કમળથી રસ્તો ડાયવર્ટ કરે છે આપણો. સામવેદમાં સંગીત શાસ્ત્ર આપેલું છે, તો એ પણ આપણું ઇનડાયરેક્ટ સેન્સ ગ્રેટિફિકેશન તરફ જ લઈ જાય છે જો કાળજીપૂર્વક ના રાખીએ તો, કે ભગવાનથી દૂર લઈ જાય આપણને. અથર્વવેદ, તો એમાં આયુર્વેદ ને એ બધું શરીર વિશે બધું છે, કે કેવી રીતે ફિટ રાખવું ને બધું. રસાયણ વિજ્ઞાન, તો એમાં કેવી રીતે સોનું બનાવવું ને એ બધાને પણ ઉલ્લેખ છે, તો એ પણ મટીરિયલિસ્ટિક એપ્રોચ આપણો વધારી દે છે. જ્યોતિષ શાસ્ત્ર, રાજનીતિ, પછી કાળા જાદુ ને એવું બધું હોય છે, તો એ બધું ટોટલી આપણને ડાયવર્ટ કરે છે. તો કેવી રીતે અલિપ્ત રહેવું, તો આપણે સંઘ એસોસિએશન છે, સદગુરુનો આશ્રય છે, કે કૃષ્ણ ભાવના વૃત્તમાં આવવાનું, તો એ બધાથી આપણે બચી શકાય છે. અને જેવી રીતે આપણે 3 હોય છે, કર્મકાંડ, ઉપાસના કાંડ અને જ્ઞાનકાંડ, એમાં પણ પૂજા, નિરાકારનું જ્ઞાન ને એ બધું હોય છે, તો એ બધાથી આપણે બચીને કૃષ્ણ ભાવના વૃત્તમાં રહી શકાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી શોર્ટ, સ્વીટ, ટુ ધ પોઈન્ટ. થેન્ક યુ પ્રભુ. ચાલો બ્રેક. ગ્રુપ નંબર 3. હરે કૃષ્ણ પ્રભુજી. ગ્રુપ નંબર 3 માં હું હતી, અમિતા માતાજી, અનિતા માતાજી, દર્શના માતાજી અને અલ્પા માતાજી. અમે 5 જણા હતા. અમિતા માતાજી તમે બોલશો? હું બોલેલી છું પહેલા એટલે. હરે કૃષ્ણ માતાજી. તમે પોઈન્ટ લખ્યા છે ને માતાજી, તમે બોલી જાઓ. હા હા, નહીતર મેં કીધું તમે નથી બોલ્યા ને, બોલવું હોય તો. ના, બોલી જાઓ. ઓકે. એટલે પહેલો પોઈન્ટ અમે એ લખ્યો છે કે વેદોમાં કર્મકાંડ વિશે આપેલું છે, જેમાં હવન કરવા અને સકામ કર્મ થી બંધાઈ જઈએ એવા બધા ઉદાહરણો ને એવું બધું આપેલું છે. જે વસ્તુ આગળના ગ્રુપે કીધી હોય ને માતાજી, એ રિપીટ નહીં કરતા, એટલે આપણે ટાઈમ બચાવી શકીએ. આ પછી બીજું એટલું લખેલું છે કે જ્ઞાનની શાખામાં અમે એવું પોઈન્ટ લખેલો છે કે જે બધા વેદો છે બધા જ વેદોનો સાર ઓલરેડી ભગવદ્ ગીતા છે જ, અને આપણે ભગવદ્ ગીતા ફોલો કરીએ છીએ, તો શા માટે આપણે ભગવદ્ ગીતામાં જ આપણે ઇન્વોલ્વ ના રહેવું. પછી એમાં ઉદાહરણ તરીકે આપેલું છે, આપણે કૃષ્ણ બુકનું છે, કે બ્રાહ્મણ પત્નીઓ હોય છે એ પ્રસાદ ગોપ બાળોને આપી દે છે, બ્રાહ્મણો ખરેખર નથી આપતા, કારણ કે એ લોકો એવું માને છે કે અમારું જે જ્ઞાન છે એ અમારું જ્ઞાન ઉચ્ચતર છે, એટલે અમારા જ્ઞાનમાં એવું આવે છે કે અમે બાળકોને પ્રસાદ ના આપીએ. પણ બ્રાહ્મણ પત્નીઓ આવું કશું વિચાર્યા વગર ગોપ બાળોને અને કૃષ્ણ ભગવાનને પ્રસાદ આપી દે છે. અને પછીનો પોઈન્ટ એવો છે કે વેદોમાં ક્રમશઃ ઉન્નતિ આપેલી છે, એટલે પહેલા તમે તમોગુણમાં, પછી રજોગુણમાં, પછી સત્વગુણમાં જાઓ, એવી રીતે. જ્યારે આપણે કૃષ્ણ ભાવના મૃતની અંદર આપણે ડાયરેક્ટ જ લિફ્ટ થી ડાયરેક્ટ ભક્તિમય સેવામાં ડાયરેક્ટ સત્વગુણમાં જઈ શકીએ છીએ. બસ આટલું લખેલું છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, એમાં કંઈક પોઈન્ટ છે મારા, પણ વિલ ડિસ્કસ ઇટ લેટર માતાજી. સરસ. ઓવરઓલ ઇટ વોઝ ગુડ કમ્પાઇલેશન. યસ, ગ્રુપ નંબર 2. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અમારા ગ્રુપમાં હું હતી, ડોક્ટર હેતલ માતાજી, ડોક્ટર દીપ્તિ માતાજી, વિલાસ પ્રભુજી અને અમરીશ પ્રભુજી હતા. અમે જે પોઈન્ટ લખેલા આગળ બે બધામાં આવી ગયા છે,
બે પોઈન્ટ બાકી છે એના વિશે ચર્ચા કરીશું કે એક અમે લોકોએ ચર્ચા કરી હતી કુંજર સ્નાનની કે જે આપણે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનો પણ ઉલ્લેખ છે આપણા વેદોમાં કે આપણાથી એના પાપ ધોવાય છે, પણ આપણને અલ્ટિમેટલી ખબર છે કે આપણે પાછા બહાર નીકળીને આપણા મનની કઈ સ્વચ્છતા થતી નથી. પેલા હાથીનું ઉદાહરણ પણ છે કે જે એકવાર સોટથી નાય છે પણ પછી પાછો કાદવમાં આડોટે છે. અને બીજું એક બાકી રહ્યું છે ધનનું દાન, કે આપણા ઘણા બધા એવું હોય છે કે ધનનું દાન કરી દઈએ છીએ, વ્યક્તિ કે સમય કે યોગ્યતા કોઈની જોતા નથી. તો આ બેનો ઉલ્લેખ છે પણ એ આપણે આજના જે કળિયુગમાં ફોલો કઈ રીતે કરવું આપણને સમજ નથી. તો એના માટે બચવા માટેનો એક જ રસ્તો છે કે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં રહીએ અને જો એમાં આપણે સતત અવિરત ભક્તિ કરીશું, નિયમોનું પાલન કરીશું તો કુંજર સ્નાન કરવાની આપણે જરૂર નથી. એ જ આપણા માટે કુંજર સ્નાન છે. અને ધનનું દાન આપણે જો કરવાની જો આપણી પાસે કેપેસિટી છે તો ઇસ્કોન જેવો કોઈ પ્રામાણિક સંપ્રદાય હોય કે જે આપણને 100% ખાતરી છે કે આપણું આપેલું ધન સારા માર્ગે જ જવાનું છે ભક્તોની સેવા માટે, તો આપણે એમને દાનમાં આપી શકીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નાઇસ. એડિશનલ પોઈન્ટ્સ, 2 points. યસ. લાસ્ટ ગ્રુપ નંબર 1. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ગ્રુપ 1 માં મારી સાથે પાર્થ પ્રભુજી હતા, કલ્પના માતાજી હતા, બેલા માતાજી હતા, ગીતા માતાજી હતા. તો મેં અને પાર્થ પ્રભુજીએ તો બંને બોલી લીધેલું છે અને ડિસાઇડ થયું હતું મારે બોલવાનું, પણ આપે કીધું એ પ્રમાણે તો પછી હું ઇનએલિજિબલ થઈ જાઉં છું બોલવા માટે. બીજા કોઈ બોલી બોલવું નાખો પડશે. પ્રભુ. બેલા માતાજી 6:57 છે, આપણે ક્લોઝ કરવું છે, સો બોલી નાખો. બેલા નેક્સ્ટ ટાઈમ એડવાન્સમાં સૂચના આપીશું એટલે ગ્રુપ બનતા પહેલા જ બધાને એ આવી જાય. ચાલો બોલો પ્રભુ. તો પ્રભુજી જે પ્રમાણે બધા કહી દીધું છે મોસ્ટલી બધા પોઈન્ટ કવર થઈ ગયા છે. તેમ છતાં 1-2 પોઈન્ટ મને બીજા મળે છે એ પ્રમાણે આપણે લઈ શકીએ. એક આપણે ભાગવતમના 11મા સ્કંદમાં 14મા અધ્યાયમાં 19મા શ્લોકમાં કીધેલું છે, જે ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ધવજીને કહે છે કે મારી ભક્તિ પ્રજ્વલિત અગ્નિ જેવી છે અને એમાં જે બધા છે પાપ કર્મ બળીને ભસ્મ થઈ જાય છે. અને પછી એક બીજું આપણને એમાં મળે છે 3જા અધ્યાયના 33મા શ્લોકમાં 33મા અધ્યાયના 6ઠ્ઠા શ્લોકમાં. એમાં કપિલ મુનિ દેવમોહતી માતાને કહે છે કે મારું શ્રવણ અને કીર્તન કરવાથી નવધા ભક્તિ જે છે એનો લાભ મળી શકે છે. અથવા જે કોઈ મનુષ્ય મારી લીલાનું શ્રવણ કરે છે, તો મહિમા ગાય છે, તેમને વંદન કરે છે, સ્મરણ કરે છે, તો એના પાપ કર્મ તત્કાળ પવિત્ર થઈને યજ્ઞ કરવા બની જાય છે, યોગ્ય બની જાય છે. આ 2 એડિશનલ પોઈન્ટ ઇમિડિયેટલી કાઢ્યા હતા કારણ કે બાકી બધા પોઈન્ટ ઓલરેડી કવર કરી લીધા હતા પેલા, બીજા અને ત્રીજા ગ્રુપે. એટલે તો કદાચ કોઈ ભૂલ હોઈ શકે તો માફી ચાહું છું. નહીં, ઓનલી થિંગ કે વેદોમાં લખેલું શું છે કે જે આપણને ભક્તિમાં અંતરાય બને છે. એટલે એ એક પોઈન્ટ જે છે, જે મેઇન મુખ્ય મુદ્દો હતો, એ એક બીજા બધામાં કવર થઈ ગયું એટલે તમે એને નથી. એટલે મેં પછી ભાગવતનો લીધો. રાઈટ. અને ધેન સેકન્ડલી હાઉ ટુ એવોઇડ ધેટ. તો ભક્તિ કરો ને એને અવોઇડ કરો, જે તમે એડ્રેસ કર્યું અત્યારે. રાઈટ. સો ઓકે. થેન્ક યુ પ્રભુ. સો ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ યસ કે બીજું બધું જે છે નષ્ટ થઈ જશે, જે જરૂરી નથી, નિંદણ બળી જશે. સો લાઈક ધેટ ઇટ વિલ હેપન. બોલો જય કિશોરી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મારી હતું કે 16 તારીખે એટેન્ડન્સ ને ભરી છે અને 16 તારીખે હું એટેન્ડન્સ વિડીયોમાં પણ છું. આવીએ માતાજી. હા, 2 મિનિટ. લેટ અસ ફિનિશ ધ ક્લાસ ફર્સ્ટ. સો we will discuss this point little more in detail next time. અને then આ જે સેકન્ડ સેશન છે એને પણ પૂરું કરીશું. બધાને ખાસ વિનંતી છે કે પ્રસ્તાવના એનું જે ઇન્ટ્રોડક્શન એ બંને વાંચો. અને આ જે પહેલો ભાગ છે, આઈ હોપ બધાની પાસે હાર્ડ કોપી હશે જ, કારણ કે ગુજરાતીમાં સોફ્ટ કોપી હોતી નથી, એટલે હાર્ડ કોપી જરૂરી છે. તો પ્લીઝ ડુ રીડ ધેટ. અને તમારા ભક્તિ વૃક્ષામાં જો NOI પૂરું ના થયું હોય તો પણ NOD પેરેલલી ચાલુ કરી દેજો. ક્લાસની સાથે ચાલુ કરશો તો ઇટ વિલ બી ઇઝી વાંચવાનું અને ભક્તિ વૃક્ષામાં એના ક્વેશ્ચન આન્સરનું ડિસ્કસ કરવાનું. નહીં તો એકવાર ગેપ પડી જાય તો ટેકનિકાલિટી વધારે છે, એટલે ઇટ વિલ બી સમવોટ ડિફિકલ્ટ, હે ને. સો પ્લીઝ ડુ ધેટ. અને ખાસ કરીને જે એના આસ્પેક્ટ્સ એવા છે કે જે યાદ રાખવા જેવા છે કે ઉત્તર, પશ્ચિમ, પૂર્વ, દક્ષિણ, તો એ પછી પૂર્વમાં ફર્ધર કેવી રીતે ભાગ પાડેલા છે તરંગો. રાઈટ. ઓલ ધીસ થિંગ્સ વી શુડ ટ્રાય ટુ મેમોરાઇઝ, કારણ કે then it is connecting going forward. Right. We'll end it today. Secondly, એક નાનકડું ડિસ્કશન આપણે આના પછી રાખશું કે જેમાં જે લોકો એડમિન અને ટીચર છે તેને કન્ટિન્યુ રહેવાની વિનંતી છે. યસ વિલાસ પ્રભુ, એની મોર થિંગ યુ વોન્ટ ટુ એડ?
Yes, Prabhuji, actually just want to share an information. I completed my Bhakti Shastri in English batch, but I will still continue with you people also in Gujarati. Will be okay, Prabhuji? Absolutely. As far as you want to continue, it is good. Sure. So please Hare continue. Krishna. Hare Krishna. Thank you very much. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, नेक्टर ऑफ डिवोशन की जय, सद्गुरुदेव की जय। हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम, राम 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 हरे हरे।